जन वल्लभ गिरिवर धारे यशोदानंदन व्रज जन रंजन यशोदानंदन व्रज जन रंजन यमुना तीर वनचारी यमुना तीर वनचारी जय राधा माधव कुंज बिहारी गोपी जन वल्लभ गिरिवर धारी जय राधा माधव कुंज बिहारी गोपी जन वल्लभ गिरिवर धारी। हरे कृष्णा। हरे कृष्ण दंडवत प्रणाम। हरे कृष्ण दंडवत प्रणाम। 2 મિનિટ હજી આપણે વેઇટ કરીએ બધા પાર્ટિસિપન્ટ જોડાય એના માટે। हाँ माता जी कई वांधो जी। जय राधा माधव कुंज बिहारी गोपी जन वल्लभ गिरिवर धारी यशोदानंदन व्रज जन रंजन यशोदानंदन व्रज जन रंजन यमुना तीर वनचारी यमुना तीर वनचारी जय राधा माधव कुंज बिहारी गोपी जन वल्लभ गिरिवर धारी जय राधा माधव कुंज बिहारी गोपी जन वल्लभ गिरिवर धारी। हरे कृष्ण टाइम આપણો माता થઈ जी ગયો છે। प्रणाम। हरे कृष्ण जी। हरे कृष्णा। शुरुआत करिए આજના આપણે સેશનની। हरे कृष्ण माताजी दंडवत प्रणाम। हरे कृष्णा दंडवत प्रणाम स्वभक्ति श्रिया जी, ममता जी, मुक्ति जी, जयेन्द्र मेवाड़ा जी, જે કોઈ પણ અત્યારે જોઈન થયા છે ખૂબ ખૂબ સ્વાગત છે તમારો ઇસ્કોન કુલાઈ મેન્ટુના વતીથી। તો અહીંયા આપણને શ્રી શ્રી રાધા ગોવિંદજીના ખૂબ જ સુંદર દર્શન થઈ રહ્યા છે। એમના ચરણોમાં આપણે વંદન કરી ભગવાનના શાશ્વત ભક્ત એવા અર્જુનજી શિલા પ્રભુપાદજીને વંદન કરી આજના આ સેશનની મંગલાચરણની પ્રાર્થના સાથે શરૂઆત કરીએ। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सगललिता श्री विशाखान्वितांश। हे कृष्णा करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रील प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम भगवत गीता की जय। सद्गुरु रामायण की देव जय। रामायण की जय। चैतन्य चरितामृत की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद।
હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ હરે રામ રામ હરે હરે કૃષ્ણ. તમારા હરે બધા ગુરુદેવ માતાજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ દંડવત પ્રણામ. શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન પુનાઈ મંદિર થી આજે આપણે મળી રહ્યા છે લેવલ 1 ના આ કોર્સમાં અધ્યાય 8 ની ચર્ચા કરવા. હરે કૃષ્ણ. તો હરે અધ્યાય કૃષ્ણ 8 નું નામ માતાજી. હરે હરે કૃષ્ણ માતાજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ દંડવત પ્રણામ. ખૂબ જ મારું સૌભાગ્ય કહેવાય કે કાર્તિક માસના અત્યંત પાવન એવા આ મહિનામાં જે શ્રીમતી રાધા રાણીનો પ્રિય માસ છે, મને તમારા બધા વૈષ્ણવોનો અહીંયા એસોસિએશન પ્રાપ્ત થઈ રહ્યું છે. તો 7 અધ્યાય આપણે ભણી ગયા છીએ અને ગઈકાલે આપણે વાત કરી કે 7મા અધ્યાયથી લઈને 12મા અધ્યાય સુધીમાં કયો યોગ છે ભગવદ ગીતાના 3 ભાગોમાં જો વિભાજિત કરીએ 6 6 6 તો કયા યોગની શરૂઆત ગઈકાલથી કરી છે આપણે? ભક્તિ યોગ. ભક્તિ યોગના બધા ચેપ્ટર્સની હવે શરૂઆત થઈ છે ગઈકાલથી. તો આપણે જોયું હતું કે જે સીપ હોય છે, સીપમાં કેવું છે, ઉપર શેલ છે, નીચે શેલ છે, જે મોતી હોય એ વચમાં હોય છે કારણ કે ખૂબ જ પ્રિશિયસ છે, અમૂલ્ય છે. સેમ વે અહીંયા આ જે ચેપ્ટર છે કેવા છે તો અમૂલ્ય છે, ખૂબ જ પ્રિશિયસ છે, એટલા માટે વચમાં મૂકેલા છે ભગવદ ગીતાની. તો 7 અધ્યાય ભણી ગયા છે, તો 7 અધ્યાયના નામ બતાવવાના છે. ચલો ઝડપ કરીએ. હરે કૃષ્ણ. પહેલા અધ્યાયથી શરૂઆત કરીશું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. કુરુક્ષેત્રની ભૂમિ પર સૈન્ય પરીક્ષણ, ગીતાસાર, કર્મ યોગ, દિવ્ય જ્ઞાન, કર્મ યોગ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ, ધ્યાન યોગ અને પરમેશ્વરનું જ્ઞાન. ખૂબ સરસ. ને આજે જે ભણવા જઈ રહ્યા છે 8મો અધ્યાય એ ભગવત પ્રાપ્તિ અથવા તો અક્ષર બ્રહ્મ. જી જયેન્દ્રજી, ખૂબ ખૂબ ધન્યવાદ. બધા તમે જોઈને બોલી રહ્યા છો કે વગર જોઈ? કંઠસ્થ છે તમને પણ બધા નામ જે છે એ? કંઠસ્થ છે આજે. ખૂબ સરસ. ખૂબ સરસ. બધા નામો આપણને ખબર હોવા જોઈએ. ભગવદ ગીતાના લેવલ 1 ના ક્લાસ કરી રહ્યા છીએ તો એટલીસ્ટ ચેપ્ટરના નામ આપણને ખબર હોવી જોઈએ. તો શું થાય કે એની સાથે આપણે કનેક્ટ કરી શકાય કે લેવલ 1 માં આપણે આવ્યા હતા તો ચેપ્ટર 1 નું નામ શું હતું? કુરુક્ષેત્રની રણભૂમિમાં સૈન્ય નિરીક્ષણ. તો આપણને મેમરાઇઝ થાય, શોર્ટમાં આપણે બતાવી શકીએ કે આ ચેપ્ટરમાં શું આપણે ભણ્યા હતા. કે અર્જુનજીએ નિરીક્ષણ કર્યું, પછી 3 જણની મનસ્થિતિ, યુદ્ધ ન કરવાના કારણો આપ્યા, એ બધું આપણને રિમાઇન્ડ થાય એટલા માટે જરૂરી છે. તો આજના અધ્યાયની શરૂઆત કરીએ. અક્ષર બ્રહ્મ યોગ અથવા તો પ્રભુપાદજી નામ આપેલું છે ભગવત પ્રાપ્તિ આજના અધ્યાયમાં થવાની છે. તો શરૂઆત કરીએ આજના અધ્યાયની. ઝાંખી આપણી સમક્ષ છે 6 ભાગોમાં જે વિભક્ત કરવામાં આવેલી છે અને અર્જુનજીના પ્રશ્નથી શરૂઆત થઈ રહી છે આજના અધ્યાયની. તો કયો પ્રશ્ન અર્જુનજી અહીંયા પૂછી રહ્યા છે? અર્જુન ઉવાચ કિમ તદ બ્રહ્મ કિમ અધ્યાત્મમ કિમ કર્મ પુરુષોત્તમ અધિભૂતમ ચ કિમ પ્રોક્તમ અધિદૈવમ કિમ ઉચ્યતે. અર્જુને પ્રશ્ન કરી, હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે, આત્મા શું છે, સકામ કર્મ શું છે, આ ભૌતિક જગત શું છે અને દેવો શું છે? કૃપા કરી આ બધું મને સમજાવો. આટલા બધા પ્રશ્નો અર્જુનજી એક જ શ્લોકમાં કરી રહ્યા છે અહીંયા. શું કામ આ પ્રશ્નો છે એ અર્જુનજીના મનમાં આવ્યા છે તો આગળના શ્લોકમાં આપણે જોઈશું. હજી આગળ પૂછે છે કે હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે અને તેઓ શરીરમાં કેવી રીતે રહે છે? વળી ભક્તિમાં પરોવાયેલા મનુષ્યો અંતકાળે આપને કેવી રીતે જાણી શકે છે? પ્રયાણ કાલે ચ કથમ. અહીંયા પૂછી રહ્યા છે કે પ્રયાણ કાલે કેવી રીતે આપને જાણી શકશે, આપને પ્રાપ્ત કરી શકશે? આ બધા પ્રશ્નો અર્જુનજીના મનમાં ઉદ્ભવ થયા છે. શું કામ આ બધા પ્રશ્નો ઉદ્ભવ થયા? 8 પ્રશ્નો અર્જુનજીના મનમાં. કારણ કે ગઈકાલના અધ્યાયમાં એટલે કે 7મા અધ્યાયના લાસ્ટના જે 2 શ્લોક હતા 7.29 7.30 ત્યાં ભગવાને જે શ્લોકો કીધા એમાંથી અમુક શબ્દો ઉપાડીને અર્જુનજીના મનમાં આ બધા પ્રશ્નો આજે થઈ રહ્યા છે. આ અધ્યાયની શરૂઆત જેનાથી થઈ છે. તો બ્રહ્મ એટલે શું? જ્યારે ભગવાન જણાવી રહ્યા હતા શ્લોકોમાં હાઇલાઇટ કરેલા છે તો આપણે જાણી શકાય. અધ્યાત્મ, અધિદેવ, અધિયજ્ઞ અને પ્રયાણ કાલે વિશે તમે કીધું હતું કે મૃત્યુ સમય તો તમને જાણી શકશે, પરમાત્મા સ્વરૂપે તમને જાણી શકશે. તો કેવી રીતે થઈ શકશે? આ તો 8 પ્રશ્નો છે અર્જુનજીના અને આ અધ્યાયમાં 8 પ્રશ્નોના ઉત્તરો ભગવાન છે એ આપી રહ્યા છે. તો કિમ બ્રહ્મ, બ્રહ્મ પૂછ્યું હતું તો બ્રહ્મ આપણે પહેલા પણ ચર્ચા કરી ચુક્યા છે કે બ્રહ્મ એટલે કે એવું નથી કે બ્રહ્મદેવ. તો જે કંઈ પણ કૃષ્ણ સાથે સંકળાયેલો છે એ બધું જ બ્રહ્મ છે, એ બધું જ દિવ્ય છે.
તો અહીંયા કૃષ્ણ કહી રહ્યા છે જો ભગવાનની સેવામાં પણ જે કંઈ ઉપયોગમાં આવે છે, ધારો કે દીવો છે, તો દીવો જ્યાં સુધી આમ જ પડેલો હોય ત્યાં સુધી આપણે એને પ્રણામ કરતા હોઈએ છીએ, પરંતુ જ્યારે ભગવાનની સેવામાં આવી ગઈ છે, ભગવાનની આરતી ઉતારવામાં જ્યારે એને ઉપયોગ કર્યો છે, ત્યારે આપણે બંને હાથથી એવી આરતી લઈને આંખ ઉપર અને માથા ઉપર એને અડાડતા હોઈએ છીએ. તો સેમ વે રેલિંગ છે, કોઈ સ્ટીલની રેલિંગ હોય તો આપણા ઘરમાં હોય, સ્ટેરકેસ ઉપર હોય તો આમાં જોઈએ તો આપણે થોડી ને એને પગે લાગતા હોય, પરંતુ એ જ રેલિંગ જ્યારે ભગવાનની સમક્ષ છે, ભગવાનના મંદિરમાં છે, તો આપણે જઈને એને માથું અડાડીએ છીએ. તો આવી રીતે પ્રણામ કરીએ તો ભગવાનની સેવામાં જે કંઈ પણ ઉપયોગમાં થાય એ બધું પણ દિવ્ય બની જાય છે. તો અહીંયા બ્રહ્મનો અર્થ ભગવાન જણાવી રહ્યા છે કે બ્રહ્મ એટલે આત્મા, કારણ કે આત્મા પણ કેવું છે, બીજા અધ્યાયમાં જ્યારે આત્માના ગુણધર્મો જણાવી રહ્યા હતા ભગવાન, તો આત્મા પણ દિવ્ય છે અને શાશ્વત છે, ક્યારે પણ એનો નાશ થતો નથી. તો જીવ જે અવિનાશી છે અને જીવંત અસ્તિત્વ છે, કેવી રીતે આત્મા સ્વરૂપમાં અવિનાશી છે, તો એને બ્રહ્મ કીધેલું છે. પછી અધ્યાત્મ એટલે શું? શરીરનો જે નિયંત્રક છે અધ્યાત્મ, એનો અર્થ અહીંયા પૂછી રહ્યા છે. તો જીવનો સ્વભાવ ભગવાન જણાવે છે. જો અધ્યાત્મ એ આપણો સ્વભાવ છે બાય ડિફોલ્ટ, આપણે શું કરી રહ્યા છે? અધ્યાત્મથી દૂર દોડી રહ્યા છે, દૂર ભાગી રહ્યા છે. તો એટલા માટે માનસિક શાંતિની અનુભૂતિ, માનસિક સુખની અનુભૂતિ આપણને ક્યારે પણ થઈ શકતી નથી, કારણ કે આપણો આ સ્વભાવ જ છે. તો જેમ જેમ આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં જોડાઈએ ને તો આપણે પોતે પણ અનુભવ કરીએ. ઘણા લોકો અહીંયા ઘણા સમયથી જોડાયેલા છે ભગવદ્ ગીતાના વર્ગોમાં, મંદિર સાથે, તો એમને બધાને આ અનુભવ થયો હશે કે આધ્યાત્મિક પ્રવૃત્તિઓ જેમ જેમ કરી આપણે, તો આપણું મન છે એ શાંત થઈ જાય છે અને એક અલગ જ આનંદની અનુભૂતિ પણ આપણને જણાય છે. તો અધ્યાત્મ છે એ વાસ્તવમાં આપણો જીવનો જે છે એ સ્વભાવ છે. પછી સકામ કર્મ પૂછ્યું છે, તો આપણે ત્રીજા અધ્યાયમાં ડિટેલમાં ભણી ગયા હતા. સકામ કર્મ એટલે સકામ એટલે જોયું હતું કે ફળની ઈચ્છા સાથે કરેલા બધા જ કાર્યો. તો ફળની ઈચ્છા સાથે કાર્યો કરીએ તો થાય છે શું? તો ફરીથી ને ફરીથી આપણને આ બંધન થાય છે. કયું બંધન થાય છે? જન્મ અને મૃત્યુનું. ફરીથી ને ફરીથી અહીંયા દેહ ધારણ કરવું પડે છે ભૌતિક જગતમાં. અધિભૂત ભૌતિક જગત શું છે? તો ભગવાન કીધું ભૌતિક પ્રકૃતિ છે એ જ ભૌતિક જગત છે. પછી અધિદેવ કોણ છે? જે સર્વોચ્ચ દેવ છે. તો વિરાટ રૂપ, જેમાં તમામ દેવોનો સમાવેશ થાય છે. 10મા અધ્યાયમાં જેના વિશે વિસ્તૃત વર્ણન કરવામાં આવેલું છે. અધિયજ્ઞ કોણ છે? યજ્ઞના સ્વામી કોણ છે? તો ભગવાન કહે છે પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ પોતે જ યજ્ઞના સ્વામી છે. 5મા અધ્યાયમાં પણ જણાવ્યું હતું આમ તો. અને અધિયજ્ઞ રહે છે ક્યાં? પ્રશ્ન થાય તો ભગવાન કહે છે કે બધાના હૃદયમાં રહે છે. અને મૃત્યુ સમયે કૃષ્ણનું સ્મરણ કેવી રીતે કરવું? તો ક્યારે થાય કૃષ્ણનું સ્મરણ? જ્યારે હર હંમેશ કરેલું છે, જીવનભર કરેલું છે, તો થાય છે સ્મરણ. તો અહીંયા ભગવાન હવે ઉત્તર આપવાની શરૂઆત કરે છે. એના પહેલા હું તમને કહું છું, અત્યારે જે આપણે પોઈન્ટ લીધો હતો એના આધારે, કે આપણે જોયું હતું કે ભગવદ્ ગીતામાં બધું જ કઈ શીખવાડેલું છે. આર્ટ ઓફ લિવિંગ તો બતાવેલું છે. આપણે એના પહેલા ચર્ચા 6થા અધ્યાયમાં કરી હતી. આપણને એવું થાય કે ના, આટલું અલ્ટિમેટ ગોલ જે છે લાઈફનો, એ લક્ષ્ય પ્રાપ્તિને એ આવું બધું અમને કાંઈ જોઈતું નથી. પરંતુ જો ભૌતિક જગતમાં પણ સુખપૂર્વક રહેવું હોય તો પણ ભગવદ્ ગીતાનો અધ્યયન તો કરવું જ પડે છે. બધું જ અહીંયા આપેલું છે. 6થા અધ્યાયમાં બતાવે છે ભગવાન, 17મા અધ્યાયમાં ડિટેલમાં આપણને બધું સમજાવે છે કે ક્યારે ભોજન લેવું છે, કેવું ભોજન લેવું જોઈએ, બેસિક થિંગ પણ. તો જો ભગવદ્ ગીતાને આપણે ફોલો કરીએ તો ભૌતિક જગતમાં પણ એક હેલ્ધી લાઈફ અને એક સુવ્યવસ્થિત જે લાઈફ છે, જે જીવન છે, એ આપણે જીવી શકાય છે. આર્ટ ઓફ લિવિંગ તો ભરી ભરીને આપેલી છે ભગવદ્ ગીતામાં, પરંતુ આપણે વાત કરી હતી કે આજના અધ્યાયમાં તો ભગવાન આર્ટ ઓફ ડેથ પણ આપણને શીખડાવવાના છે. તો તમે મને કહો હવે કે મૃત્યુ સમયે કોને યાદ કરવું જોઈએ? આપણા જીવનની જે સૌથી મોટી એવી પરીક્ષા છે. અનેક પરીક્ષાઓ આપણને તો થાય કે ઘણી બધી પરીક્ષાઓ તો અમે આપી દીધી છે, અમે ભણતા હતા ત્યારની જ આપી દીધી છે, હવે ફરીથી પરીક્ષા આપવી પડશે. તો હા, સૌના જીવનની સૌથી મોટી જે પરીક્ષા છે એ છે મૃત્યુ, અને એને બધાને ફેસ કરવું જ પડે છે. તો જયારે આટલી મોટી પરીક્ષા છે એ સમયે કરવું શું જોઈએ? કોને યાદ કરવું જોઈએ? કોનું સ્મરણ કરવું જોઈએ? ભગવાનને સ્મરણ કરવું જોઈએ. ભગવાન કૃષ્ણને કૃષ્ણને યાદ કરવા, રામને યાદ કરવા જોઈએ, એમનું રટણ કરવું જોઈએ. જી, ખૂબ સરસ. તો ભગવાનનું તમે બધા કહી રહ્યા છો, ભગવાન રામનું, કૃષ્ણનું સ્મરણ કરવું જોઈએ, પરંતુ એ થશે ક્યારે? આગળના શ્લોકમાં આપણે ચર્ચા કરીશું કે ક્યારે ભગવાનનું સ્મરણ આપણને થઈ શકશે. ઘણા લોકોને કેવું થાય છે, ભગવાન આગળના શ્લોકમાં જયારે જણાવે છે ને ત્યારે આપણે ચર્ચા કરી. અહીંયા ભગવાન જણાવે છે કે શ્રી ભગવાન ઉવાચ અક્ષરમ બ્રહ્મ
ब्रह्म परमं स्वभावो अध्यात्म उच्यते भूतभावो भव करो विसर्ग कर्म संगीत કે અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે અને તેના સનાતન સ્વભાવને અધ્યાત્મ અથવા તો આત્મા કહે છે. જે આપણી બધાની શરીરની અંદર જે આત્મા રૂપે ખૂબ જ સૂક્ષ્મ એવા સ્વરૂપે આત્મા વિરાજમાન છે. તો એ આત્મા જે આપણા આખા શરીરને ચેતના પૂરી પાડી છે, જેના લીધે આપણે બધા અહીંયા જીવંત અસ્તિત્વ ધરાવી રહ્યા છે. તો એ છે બ્રહ્મ. અને આત્માનો સ્વભાવ શું છે? તો ચૈતન્ય મહાપ્રભુ પોતે આપણને જણાવે છે, જીવેર સ્વભાવ હૈ કૃષ્ણેર નિત્ય દાસ. તો એ જે ભૂલી ગયા છે એટલા માટે હેરાન થઈ રહ્યા છે. તો એ સ્વભાવ આપણું છે અધ્યાત્મ. કૃષ્ણના આપણે દાસ છીએ, કૃષ્ણની સેવા કરો. અધ્યાત્મ એટલે બીજું શું છે? તો ભક્તિમય સેવાઓ કરવી એ જ અધ્યાત્મ છે. પછી જીવોના ભૌતિક શરીરોનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા તો સકામ કર્મ કહે છે. તો અહીંયા લખેલું છે શરીરોનો વિકાસ, શરીરનો નથી લખેલું. શું કામ શરીરોનો? કારણ કે વારંવાર ફસાઈ જઈએ છીએ ને આપણે. જે તે આપણને અત્યારે જો આપણે વાત કરીએ માનવ દેહની, જે આપણને મળેલું છે, પરંતુ આપણે કર્મની સ્વતંત્રતા માત્ર ને માત્ર આ જ દેહમાં આપણને મળેલી છે. એની પહેલા આપણે ચર્ચા કરી ચુક્યા છે. બીજી બધી યોનિઓ છે તો કર્મ ભોગવવા માટે, પરંતુ આ જ એક એવી યોનિ છે જે આપણે કર્મ કરી શકાય છે. કર્મ પ્રધાન યોનિ આપણે કહી શકાય છે. તો આપણે કર્મો એવા કરીએ, કેવા કરીએ? આટલો અતિ દુર્લભ દેહ મળ્યું છે, છતાં આપણી કેવી ઈચ્છા છે કે ના, હજી તો ઘણો સમય બાકી છે, 60 વર્ષ 70 વર્ષ, ત્યારે જોઈએ ને જીવન, આપણું જે જીવન છે એનો ઉદ્ધાર કેવી રીતે કરવાનું, ત્યારે અમે વિચાર કરીશું અથવા તો ત્યારે અમે પ્રયત્ન કરીશું. પરંતુ કોઈને ખબર નથી કે આપણું જે આ પ્રયાણ કાલ છે, જે ભગવાન જણાવી રહ્યા છે, એ ક્યારે આવવાનું છે. તો તૈયારી ક્યારથી કરવી જોઈએ? ભગવાને પહેલા જ જણાવી દીધું છે, તૈયારી જેટલી જલ્દી થઈ શકે એટલી જલ્દી આપણે કરવી જોઈએ. તો આપણે કર્મો એવા કરીએ છીએ સવારથી સાંજ સુધી સકામ કર્મ, કર્મના ફળ સાથે સંકળાયેલા જ છીએ. ઈચ્છા છે જ આપણને કે આ ફળ મને મળે. એટલા માટે જ આજકાલનો તો યુગ છે જ કેવું, કોઈ પણ આપણે કઈ કામ કહીએ અથવા તો કોઈ પણ એક્ટિવિટી કહીએ તો પહેલો પ્રશ્ન જ આ આવે, ફાયદો શું છે એ પહેલા જણાવો, કઈ લાભ થશે અમને તો અમે આ કરીએ. તો પછી લાભ માટે કરી રહ્યા છે, ફળની ઈચ્છા સાથે કરી રહ્યા છે, તો ફરીથી ને ફરીથી જન્મ મૃત્યુમાં તો ફસાવાના છીએ. તે ભૌતિક શરીરોનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે જોડાયેલા. તો જે મુજબના કાર્યો કરીશું એ મુજબની યોનિ પ્રાપ્ત થશે. અહીંયા બતાવવામાં આવેલું છે, ખૂબ ભોગો ભોગવવાની ઈચ્છા છે તો કૂતરા બિલાડા આવી યોનિઓ આપણને પ્રાપ્ત થાય છે. અત્યારે આપણે જોતા હોઈએ છીએ જે પ્રમાણે, જે મુજબ કલ્ચર છે યંગસ્ટરમાં પ્રચલિત થઈ રહ્યો છે, આપણે સુસભ્ય જે સંસ્કૃતિ છે, જે વેદો પ્રમાણે, વૈદિક આદેશો પ્રમાણે જીવવાનું, એવું આપણું પહેલાથી જ ચલણ ભારતમાં રહેલું છે. પરંતુ આજકાલ સો કોલ્ડ આપણે કહીએ કે મોડર્ન લાઈફ અપનાવવાની પાછળ અમેરિકા, બીજા બધા દેશો છે, ઉન્નત દેશો, એને ફોલો કરવાની પાછળ કેટલું બધું આપણે ન કરવાની વસ્તુ કરી રહ્યા છે. કેવું કેવું કલ્ચરના નામે, કલ્ચર તો કહેવાય જ નહીં એને, કેવી બધી પ્રવૃત્તિઓ, ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ વાળી કહીએ અથવા તો લિવ ઇન વાળી, કેવી કેવી પ્રવૃત્તિઓ યંગસ્ટર છે એ અપનાવી રહ્યા છે. તો આ માનવ કલ્ચરને શોભે એવી પ્રવૃત્તિઓ છે? આ તો વાસ્તવમાં કૂતરા બિલાડા જેવી પ્રવૃત્તિઓમાં પરોવાઈ જાય છે. પછી એનું પરિણામ શું આવશે? પરિણામ એવું જ આવશે કે એવી જ યોનિ થશે. પછી ખૂબ કઈ ગંદુ ગંદુ ખાવાની જો શોખ હોય છે, માંસાહાર કરતા હોય છે, ગમે તે વસ્તુ ખાઈ લેવાની, તો આ જે ભૂંડણ છે એની યોનિ પ્રાપ્ત થાય છે. અને ખૂબ સકામ કર્મ કરવાની ઈચ્છા હોય એટલે સારા કર્મો, એટલે કે આપણે પહેલા ચર્ચા કરી છે કે દાન પુણ્ય એવા જે પણ કરતા હોય છે, કે માનવ સેવા કરવામાં જે પ્રવૃત્ત હોય છે, તો પછી તો ઉચ્ચતર લોકો છે એની પ્રાપ્તિ થાય છે, સ્વર્ગ લોક છે, હજી ઉચ્ચતર લોકો છે એની પ્રાપ્તિ થાય છે. પરંતુ ભગવાનના ધામની પ્રાપ્તિ ક્યારે થાય છે? ઉપરનું જે પિક્ચર છે જોઈ શકાય, જ્યારે રાધા કૃષ્ણની સેવા કરેલી છે, ભક્તિમય સેવાઓ કરેલી છે, તો જ રાધા અને કૃષ્ણનું જે ધામ છે ગોલોક વૃંદાવન ધામ, એની પ્રાપ્તિ આપણને થઈ શકે છે. હે દેહધારીઓમાં શ્રેષ્ઠ, નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત એટલે કે ભૌતિક પ્રાકટ્ય કહેવાય છે. આ કેવી છે પ્રકૃતિ? સતત અહીંયા કન્ટિન્યુઅસલી આપણે જો જોઈએ તો સતત કાંઈ ને કાંઈ ચેન્જીસ થઈ રહ્યા છે પ્રકૃતિમાં. કારણ કે આપણે જે તે એરિયામાં રહેતા હોય છે, જે તે નગરમાં રહીએ છીએ, તે આપણે જોઈએ તો 5 વર્ષ પહેલા જેવું હતું અત્યારે એવું જોવા મળે છે. કેટલા બધા ન્યૂ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોવા મળે છે, કેટલું બધું નવું કંઈ ખોલી ગયું છે. આપણે પોતે આપણી સિટીમાં વર્ષો તો છોડી દો, કે અમુક દિવસો પાછળ જઈએ, અમુક મહિનાઓ પાછળ કોઈ ન્યૂ એરિયાથી જઈએ કે જ્યાં આપણે રેગ્યુલર આપણું રૂટીનનો જે રસ્તો નથી, ત્યાં જઈએ તો આપણને ખબર પડે, અરે આ ક્યારે ખુલી ગઈ, આ દુકાન ક્યારે ખુલી ગઈ, આ હોટલ ક્યારે ખુલી ગઈ.
તો નવું નવું સતત આપણને જોવા મળે છે. તો ભૌતિક પ્રકૃતિ એવી જ છે કે સતત એ પરિવર્તનશીલ છે. તો પ્રકૃતિમાં આપણે પણ આવી જઈએ, એમ તો જીવ પણ પ્રકૃતિમાં આવી જાય છે. આપણે પણ કેવા છીએ, સતત આપણા બોડીની અંદર પણ જોવા જઈએ સાયન્ટિફિકલી પણ, તો દર ક્ષણે ન્યૂ સેલ્સ છે એ બની રહ્યા છે, અને જે આપણા જૂના થઈ ગયા છે એ સેલ ડેડ સેલ બની રહ્યા છે. અહીંયા એક ઉદાહરણ આપેલું છે પિક્ચરમાં કે બટરફ્લાયની જે લાઈફ સાયકલ હોય છે, થોડાક સમય પહેલા તે કેટરપિલરના રૂપમાં હતું, પછી પ્યુપા, કકુન, આ બધી સ્ટેજ પાર કરીને પછી ત્યારે શરૂઆતમાં તો આપણે જાણી પણ ન શકીએ કે આ નાનકડું કેટરપિલર છે એ સુંદર બટરફ્લાયમાં પરિવર્તિત થવાનું છે. તો આવી આ ભૌતિક પ્રકૃતિ છે. એવી જ આપણે જીવાત્માઓ પણ છીએ, સતત પરિવર્તનશીલ આપણે છીએ. સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોનો જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ એટલે કે અધિદેવ કહેવાય છે. તો 10મા અધ્યાયમાં ભગવાન જ્યારે જણાવે છે પોતાના વિષયને, 11મા અધ્યાયમાં તો દર્શન જ આપી દે છે, બધા જ દેવી વિરાટ સ્વરૂપમાં કરાવે છે ભગવાન. અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે સ્થિત હું પરમેશ્વર અધિયજ્ઞ એટલે કે યજ્ઞનો સ્વામી કહેવાઉં છું. અહીંયા ભગવાન કહી રહ્યા છે કે અધિયજ્ઞો અહમે પાત્ર દેહ ભૃતંબર, કે પોતે જ અહમ, આ અધિયજ્ઞ કોણ છે પરમાત્મા સ્વરૂપમાં? તો બીજો કોઈ નથી, એ ભગવાન કૃષ્ણ પોતે જ છે, યજ્ઞના સ્વામી. 5મા અધ્યાયમાં પણ જણાવેલું છે ને, ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ. તો યજ્ઞના સ્વામી, બધા લોકોના સ્વામી કોણ છે? કૃષ્ણ પોતે છે. તો મૃત્યુ સમયે આપણે ચર્ચા કરી કે મૃત્યુ સમયે આપણે શું કરવું જોઈએ. તો તમે બધાએ મને જણાવ્યું હતું કે ભગવાનનું સ્મરણ કરવું જોઈએ, અને જો આપણે ભગવાનનું સ્મરણ ન કરીએ તો શું થશે? જેનું સ્મરણ કરતા હશે એમાં આપણો પ્રગટ થઈશું આપણે નેક્સ્ટ ભાવમાં. જી પ્રભુજી, એક્ઝેક્ટલી. તો શાસ્ત્રોમાં ઘણા બધા દાખલાઓ આપણને જોવા મળે છે, ઘણા ઉદાહરણો જોવા મળે છે કે પ્રયાણ કાળમાં તમે જે તે ભાવમાં, આગળના શ્લોકમાં ભગવાન પોતે જણાવવાના છે, શરીરનો ત્યાગ કરો છો એ જ ભાવની પ્રાપ્તિ થાય છે. તો ભગવાન કહે છે 8.5માં, અંતકાલે ચ મામ એવ સ્મરન મુક્ત્વા કલેવરમ ય પ્રયાતિ સમદ્ભાવમ યાતિ નાસ્ત્યત્ર સંશય. કે જે મનુષ્ય મૃત્યુ સમયે, મુક્તિજી તમારો કઈ પ્રશ્ન છે તો આપણે એન્ડમાં લઈએ સેશનના. ના માતાજી, પ્રશ્ન નથી. હમણાં તમે જે વસ્તુ બોલ્યા ને કે જેની યાદ કરી, તો ભાગવતમમાં બી છે ને ભરત મહારાજનું, એમ કે એમને હરણ કરતા હતા તો હરણમાં એમને જન્મ થયો, અને પછી પાછો જળ ભરત તરીકે જન્મ થયો. હરે કૃષ્ણ માતાજી. હા જી માતાજી, ખૂબ સરસ. યસ, પરફેક્ટ દાખલો અહીંયા બેસે છે જે ભાગવતમમાં આપવામાં આવેલું છે. ભરત મહારાજને આપણે 3જા અધ્યાયમાં ડિટેલમાં લીધી હતી જે કથા. ખૂબ સરસ. તો જે મનુષ્ય મૃત્યુ સમય કેવળ મારું સ્મરણ કરતો શરીર ત્યજે છે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે. આમાં લેશ માત્ર સંદેહ નથી. ભગવાનની પ્રકૃતિ કેવી છે? દિવ્ય. દિવ્ય હજી દિવ્ય પ્રકૃતિ છે. ત્રણ ગુણોથી પાર. 3 ગુણોથી પાર અવસ્થા સચ્ચિદાનંદ સ્વરૂપ છે પ્રભુ. સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદ અવસ્થા છે. 3 ગુણોથી પાર એટલે કે ગુણાતીત અવસ્થા છે. તો ભગવાન સચ્ચિત અને આનંદ સ્વરૂપમાં છે અને ગુણોથી પર છે. તો આપણે પણ ભગવાનની જેવી જ્યારે ગુણોથી પર થઈ જઈએ છીએ ત્યારે આપણને પણ ભગવાનના ધામની પ્રાપ્તિ થાય છે. પરંતુ મુખ્ય શું છે? તો ભગવાન કહે છે કે મામ એવ સ્મરણ. કોનું સ્મરણ કરવું જોઈએ? તો કૃષ્ણ કહી રહ્યા છે કે મારું સ્મરણ કરતા કરતા જો દેહનો ત્યાગ કરશો તો મારા પ્રકૃતિને, તો મારા ધામને તમે પ્રાપ્ત કરશો. તો ખૂબ જ સુંદર અહીંયા ઉદાહરણ આપેલું છે પિક્ચરમાં. કોનું ઉદાહરણ છે? ભીષ્મ પિતામહ. ભીષ્મ પિતામહ. ભીષ્મ પિતામહ. 12 મહાજનમાંથી જે એક છે એવા પિતામહ ભીષ્મ. આપણને તો એવું થાય કે અધર્મનો સાથ દીધો, કારણ કે આપણે જ્ઞાન લેતા હોઈએ છીએ ક્યાંથી? તો ટીવી સિરિયલોમાંથી. મહાભારત જોઈ લીધી આપણે, એમાં જોઈ લીધું કે ના, એક પ્રતિજ્ઞા લીધી હતી એના માટે તો પાંડવોના પણ વિરુદ્ધ ગયા છે, ભગવાનના પણ વિરુદ્ધ ગયા છે. તો આવી રીતે આપણા મનમાં હોય. પરંતુ જયારે આપણે શાસ્ત્રોથી જ્ઞાન લેતા હોઈએ છીએ, ભાગવતમથી જ્ઞાન લઈએ, ત્યારે આપણને ખબર પડે છે કે ભીષ્મ પિતામહ કોણ છે? એ તો 12 મહાજનમાંથી પોતે એક છે. 12 મહાજન એટલે કે જે ભગવાનના મહાન ભક્તો છે 12, એમાંથી એક આવે છે આ ભીષ્મ પિતામહ. એ ભગવાનને ખૂબ પ્રેમ કરતા હતા. કયા રસમાં પ્રેમ કરતા હતા ભગવાનને? વીર રસમાં. વીર રસ. વીર રસમાં એ ભગવાનને પ્રેમ.
તો શ્રીમદ ભાગવતમમાં જ્યારે આ યુદ્ધ પૂરું થઈ ગયું પછી યુધિષ્ઠિર મહારાજનું મન ખૂબ જ વિચલિત હતો. શું કામ? કે એ માનતા હતા કે મારા લીધે આટલા કરોડો લોકોનું જે છે નરસંહાર છે એ મારા લીધે થયું છે. તો જ્યારે એમનું મન માનતું નહોતું રાજ્ય ફરીથી કરવા માટે, તો એ સમયે ભગવાન, કારણ કે ભગવાનના ભક્ત છે ને ભીષ્મ પિતામહ, તો ભગવાન એવી યોજના કરે છે કે ભીષ્મ પિતામહ પાસેથી જ્ઞાન લે યુધિષ્ઠિર મહારાજ. એટલા માટે બધા પાંડવોને ત્યાં લઈ જાય છે, પોતે જાય છે. અને એટલું જ નહીં, તો ભગવાનના એ સમયમાં જે તે અવતારો હતા, એટલે કે વેદવ્યાસજી કહી લો, પછી જેટલા પણ અવતારો છે એ બધા જ એ સમયે હાજર હતા. બીજા ઘણા બધા અલગ અલગ લોકોથી પણ ત્યાં બધા અવતારો ભગવાનના હાજર છે. અને કારણ કે આ અહીંયા પ્રયાણકાલ આવવાનું હતું ભીષ્મ પિતામહને, તો પછી ભગવાન પોતાના ભક્તના આવા સમયમાં પોતે તો આવે જ છે, બધા ભક્તોને પણ લઈ આવે છે. તો ખૂબ સુંદર સ્તુતિ છે શ્રીમદ ભાગવતમમાં. આપણે વાંચીએ તો ખબર પડે કે ભીષ્મ પિતામહ કેટલી સરસ સ્તુતિ કરી રહ્યા છે. અહીંયા જયારે ભગવાન મળવા આવ્યા છે, બધા આટલા અલગ અલગ લોકોથી, નારદજી છે, પર્વત મુનિ છે, આટલા બધા મળવા આવી રહ્યા છે, તો બધાને કેવી રીતે અનુવાદન કરશે, બધાનું સ્વાગત કેવી રીતે કરશે? તો આંખોથી એ સ્વાગત કરી રહ્યા છે, કારણ કે પોતે તો બાણ શૈયા ઉપર છે અને ખૂબ સુંદર સ્તુતિ કરી છે. ઇતિમતિરૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમ્ની સ્વસુખમુપગતે ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિમુપેયુષ્યાદ ભવ પ્રવાહ. એ તો જાણે જ છે કે કૃષ્ણ છે એ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે. એ કહે છે કે કૃષ્ણ તમે જ ભગવાન છો અને તમે અહીંયા આવતા હો છો. પ્રકૃતિના ગુણોને સ્વીકારીને અહીંયા તમે આવી રહ્યા છો. કોના માટે? પ્રકૃતિનો જે સ્વભાવ છે એ તમે એક્સેપ્ટ કરીને, કારણ કે અમારા બધા માટે તમે અહીંયા આવતા હો છો, ભક્તો માટે આવો છો. અને આ સમયમાં, આ મૃત્યુના સમયમાં, જ્યારે મારી પાસે કાંઈ નથી તમને આપવા માટે, કહેવાય છે કે જ્યારે આપણે ભગવાનને મળવા જઈએ તો ખાલી હાથ જવું જોઈએ નહીં. કાંઈ ને કાંઈ તો આપણે ભગવાન માટે મંદિરે જઈએ તો કાંઈ ને કાંઈ તો લઈને જ જવું જોઈએ. કાંઈ ન હોય તો તુલસી દલ તો લઈને અવશ્ય જવું જોઈએ. તો અહીંયા ભીષ્મ પિતામહ કહે છે, આ સમય હું બાણ શૈયા ઉપર છું અને આ સમય મારી પાસે તમને અર્પણ કરવા માટે કાંઈ નથી કૃષ્ણ. તો હું શું આપી રહ્યો છું? તો મારી મતિ છે ને એ હું તમને આપી રહ્યો છું. તો અત્યાર સુધી મારી આ જે મતિ છે, મારું આ જે મન છે, ક્યાં લાગેલું હતું? તો મારા કર્મોમાં જ લાગેલું હતું, મારી પ્રતિજ્ઞા પૂરી કરવામાં, અને અનેક વિષયોમાં લાગેલું હતું સંસારમાં. પરંતુ અત્યારે આ મારી શુદ્ધ થયેલી જે મતિ છે એ હું તમને અર્પણ કરું છું કૃષ્ણ. આવી સરસ સ્તુતિ કરી રહ્યા છે. અને બધું જ જે યાદ આવી રહ્યું છે અહીંયા ભીષ્મ પિતામહને, ભગવાનના રૂપનું ખૂબ સુંદર વર્ણન કરે છે કે તમારું કેવું સ્વરૂપ છે. તો તમે સરસ મજાનું પિત્તાંબર પહેરેલું છે અને તમે જયારે આ રથનું પૈડો લઈને, કારણ કે જો ભગવાન અહીંયા ભીષ્મ પિતામહની પ્રતિજ્ઞાને રાખવા માટે પોતાની પ્રતિજ્ઞા તોડી દે છે. પોતે પ્રતિજ્ઞા લીધી હતી ને કે શસ્ત્ર નહીં ઉપાડે, પરંતુ ભીષ્મ પિતામહને પ્રસન્ન કરવા માટે રથનું પૈડો જયારે ઉપાડ્યું હતું, કારણ કે આપણે વાત કરી કે ભીષ્મ પિતામહ વીર રસમાં પ્રેમ કરતા હતા, ભગવાનને ભક્તિ કરતા હતા, તો એ જોવા ઈચ્છતા હતા શસ્ત્ર સાથે ભગવાનને. તો એ સમયનું એટલું સુંદર વર્ણન કરે છે, આપણે તો કલ્પના પણ કરી શકાય નહીં. એ પ્રસ્વેદ બિંદુઓ જે ભગવાનના મુખ પર આવી રહ્યા છે, જે ભગવાનના વાળ છે, જે વાકડિયા વાળ છે, એમાં જયારે ધૂળ ઉડી રહી છે તો એ કેટલા સુંદર ગોલ્ડન કલરના ચમકી રહ્યા છે. આવું સુંદર ભગવાનના રૂપનું વર્ણન કરે છે અને બધી જ ઘટનાઓ યાદ કરે છે. કહે છે તમે અર્જુનજીના સારથી બન્યા, તમે મારા જેવા પતિતજીવની પ્રતિજ્ઞા તોડવા માટે, પોતાની પ્રતિજ્ઞાને રાખવા માટે પોતાની પ્રતિજ્ઞા તોડી દીધી. આવું સરસ વર્ણન કરે છે. ક્યારે થાય છે? જ્યારે મૃત્યુ સમય ભગવાનના હાથમાં હાથ છે ભીષ્મ પિતામહનો. આવા સમયમાં શરીરનો ત્યાગ કરી દે છે. આવી મૃત્યુ ક્યારે પ્રાપ્ત થાય છે? જ્યારે આટલી ભક્તિ કરેલી હોય ત્યારે. અને આ તો ભીષ્મ પિતામહનું ઉદાહરણ લઈ રહ્યા છે, તો અનેક એવા ભક્તો છે જેમનું આપણને ઉદાહરણ આપણી સમક્ષ જોવા મળે છે. તો વાત કરીએ આપણા શિલા પ્રભુપાદજીની. શિલા પ્રભુપાદજીનો જે અંત સમય હતો એનું વિડીયો છે લાસ્ટ મોમેન્ટ કરીને, તો એ તમને પ્રભુજી છે અહીંયા લિંક છે શેર કરી દેશે. તો 1.5 મિનિટનું જ યુટ્યુબ ઉપર શોર્ટ વિડીયો છે, પરંતુ એ જોઈને આપણને ખબર પડે છે કે શિલા પ્રભુપાદજી જેવા મહાન ભક્તો છે, તો એક જ્યારે શરીરનો ત્યાગ કરે તો કૃષ્ણ પોતે એમને, કારણ કે શ્રીમદ ભાગવતમના એમનું જે આખું બોડી છે ને શિલા પ્રભુપાદજીનું કેવું બની ગયું હતું? વેજીટેબલ જેવું. ડોક્ટરે કીધું કે અત્યારે તો પોસિબલ જ નથી કે કાંઈ પણ ભાનમાં હોઈ શકે અથવા તો કાંઈ પણ બોલી શકે, કાંઈ કરી શકે, પરંતુ આવી અવસ્થામાં શિલા પ્રભુપાદજી શું કરી રહ્યા છે? તો શ્રીમદ ભાગવતમના ભાવાર્થો આપી રહ્યા છે. શ્લોક તો હોય, પછી એનું અનુવાદ હોય, પરંતુ ભાવાર્થ જે
મોટા પર્પટ શ્રીલા પ્રભુપાદજીની પુસ્તકમાં જોવા મળે છે. બધા વેદોનો આપણે વાત કરી હતી કે સાર છે વૈદિક ગ્રંથોનો, આવા ભાવાર્થો આપી રહ્યા છે. ડોક્ટરોને પણ ખૂબ નવાઈ લાગી, ખૂબ આશ્ચર્ય લાગ્યું કે આવી અવસ્થામાં તો પોસિબલ જ નથી કે કાંઈ બોલી પણ શકે, અને શ્રીમદ ભાગવતમના એ ભાવાર્થ આપી રહ્યા છે. તો આવી મૃત્યુ ક્યારે પ્રાપ્ત થાય છે? જ્યારે આપણે ભગવાનના શુદ્ધ ભક્ત હોઈએ ત્યારે. યુધિષ્ઠિર મહારાજ ની એક ઘટના મહાભારતની આવે છે કે યુધિષ્ઠિર મહારાજ યક્ષાસ્ત્વિત કરીને કે જ્યારે દ્રૌપદીજી, બધા પાંડવો જઈ રહ્યા હતા, દ્રૌપદીજીને તરસ લાગીને બધા મોકલે છે પાણી માટે, એક એક પાંડવ જાય છે ને બધા યક્ષ એમને પ્રશ્ન કરે છે, જવાબ નથી આપતા અને પાણી લઈ લે છે. તો બધા બેશુદ્ધ થઈ ગયા હતા અને છેલ્લે જાય છે યુધિષ્ઠિર મહારાજ. તો પછી એમને જયારે પ્રશ્ન પૂછવામાં આવે છે તો એ તો ધર્મરાજ છે પોતે યુધિષ્ઠિર મહારાજ, બધા પ્રશ્નોના જવાબ આપે છે, જેનાથી લાસ્ટમાં એવું થાય છે કે યક્ષદેવ છે એ ખુશ થઈ જાય છે ને બધા પાંડવોને જીવિત કરી દે છે. પરંતુ આમાંથી એક પ્રશ્ન એવું હતું યક્ષનું કે જે આજના આપણા અધ્યાય સાથે કનેક્ટ થાય છે. કયું પ્રશ્ન હતું? યસ, સ્વભક્તિ શ્રી માતાજી. હરે કૃષ્ણ માતાજી. યક્ષે પ્રશ્ન પૂછ્યો હતો કે આ દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય શું છે? ત્યારે યુધિષ્ઠિર મહારાજે જવાબ આપ્યો હતો કે દરરોજ માણસ બીજા માણસને જન્મતા ને મરતા જોવે છે, છતાં એના જીવનમાં કોઈ પરિવર્તન લાવતો નથી. એ દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિ બોલ. ખૂબ સરસ. હરિ બોલ. અહની અહની ભૂતાની કરીને આ જે શ્લોક છે એ આપેલું છે અહીંયા, જ્યાં કહી રહ્યા છે યુધિષ્ઠિર મહારાજ શું કહે છે કે hundreds and thousands of living entities meet death at every moment. પ્રત્યેક ક્ષણમાં હજારો ને લાખો સંખ્યામાં મૃત્યુ થઈ રહી છે બધી જ યોનિમાં આપણે જોઈએ, મનુષ્યમાં પણ. But a foolish living being nonetheless thinks himself deathless and does not prepare for death. This is the most wonderful thing in this world. એ મૂર્ખ મનુષ્ય છે, શું વિચાર કરે છે કે ના આ મૃત્યુ તો આ વ્યક્તિની થઈ છે, મને થોડી ના આવવાની છે. તો પોતાની મૃત્યુ વિશે વિચાર કરતા નથી અને કોઈ તૈયારી પણ એના માટે કરતા નથી. પોતાને જાણે કે અમર સમજી લેતા હોય કે ના મારું થોડી મૃત્યુ થયું છે, પણ મારું થોડી થવાનું છે. આવો વિચાર જ નથી કરતા તો તૈયારી ક્યારે કરશે? તો આ યુધિષ્ઠિર મહારાજ કહે છે કે સૌથી મોટું આશ્ચર્ય આ દુનિયાનું છે. તો આપણે ચર્ચા કરી, કૃષ્ણને યાદ કરીએ તો કૃષ્ણનો ધામ પ્રાપ્ત થાય છે, પરંતુ બીજો કંઈ યાદ કરીએ તો આનો જવાબ તમે પણ મને આપ્યું છે અને કૃષ્ણ અહીંયા પોતે આપી રહ્યા છે. યમ યમ વાપી સ્મરન ભાવમ ત્યજંતિ કલેવરમ તમ તમે વૈતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિત. હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. જો કૃષ્ણને યાદ ન કરીએ તો જે ભાવ કૃષ્ણ કહી રહ્યા હતા ને કે અંતકાલે જ મામેવ સ્મરણ મુક્વા કલેવરમ, તો ઘણા બધા બુદ્ધિશાળી લોકોને શું થાય કે અંતકાલમાં સ્મરણ કરીએ તો ભગવાનના ધામની પ્રાપ્તિ થાય છે ને. કૃષ્ણ પોતે કહી રહ્યા છે ભગવદ ગીતામાં. તો ચાલો શું કરવાનું છે? અંતકાલ નામ લઈ લઈશું, અત્યારે તો મોજ કરો, અત્યારે તો મજા કરો, એવું વિચારતા હોય છે. પરંતુ તમે મને કહો, એક નાની સૂની એક્ઝામ નું આપણે ઉદાહરણ લઈ લઈએ. એક પરીક્ષાની આપણે વાત કરતા હતા, બાળકો જે પરીક્ષા આપતા હોય, આપણે પણ ઘણા વર્ષો થઈ ગયા હવે એક્ઝામ આપવા. તો જયારે એક્ઝામ આપતા હોઈએ છીએ તો વર્ષની અંતે ફાઇનલ એક્ઝામ જે હોય, જયારે એકેડેમિક આપણે સ્ટડીઝ કરી રહ્યા છીએ તો લાસ્ટમાં આવે છે વર્ષની અંતમાં. પરંતુ એના માટે પ્રિપેરેશન ક્યારથી થતી હોય છે? આખા વર્ષ દરમિયાન આપણે એના માટે પ્રિપેર કરતા હોય. આપણા બાળકો છે એના માટે આખા વર્ષ દરમિયાન પ્રિપેર કરે છે. પહેલા યુનિટ ટેસ્ટ 1, યુનિટ ટેસ્ટ 2, ટર્મ ફર્સ્ટ ટર્મ, પછી નેક્સ્ટ યુનિટ ટેસ્ટ અને લાસ્ટમાં ફાઇનલ એક્ઝામ. તો થોડોક બ્રેક કરીને સિલેબસ ભણીને લાસ્ટમાં જયારે આપીએ એક્ઝામ તો આખું સિલેબસ. એવી રીતે આપણે એક વર્ષની સ્ટડી કરીએ ભૌતિક જગતનો ત્યારે પણ આવી આટલી પ્રિપરેશન કરતા હોઈએ છીએ. તો અહીંયા આપણે વાત કરીએ કે આપણા જીવનની સૌથી મહત્વની જે પરીક્ષા છે, એટલે કે મૃત્યુ રૂપી જે પરીક્ષા છે, એ જયારે આપવાની છે તો કોઈ તૈયારી નહીં કરવાની, ડાયરેક્ટ એક્ઝામ આપી દેવાનું થઈ જશે. કે તમે વિચાર કરો ને, આ ભૌતિક જે એજ્યુકેશન છે આધ્યાત્મિક જગતની સમક્ષ આપણે કમ્પેર કરીએ તો કાંઈ જ ન કહેવાય. એ આપણે ન આપી શકીએ. જો કાલે એક્ઝામ છે ને કોઈ કહી દે કે આવતીકાલે એક્ઝામ છે, આખા વર્ષ દરમિયાન તમે પ્રિપેર જ નથી કર્યું અને કહે છે કે કાલે એક્ઝામ છે, એક દિવસ પહેલા તો જણાવી દીધું ને તમને, એક દિવસ છે તમારી પાસે, કરો પ્રિપેર. તો આખી બુક એક દિવસમાં કરવી પોસિબલ છે? આપી શકીશું એક્ઝામ? આપી પણ દીધી તો પાસ થઈ જઈશ? કેટલી સંભાવના છે? તો અહીંયા તો આ મૃત્યુ ક્યારે આવવાનું છે એ તો ખબર નથી આપણને ક્યારે આવવાની છે. આ જે પરીક્ષા છે એ
એના માટે જો કોઈ પ્રિપરેશન નથી, કોઈ તૈયારી નથી, તો કેવી રીતે એક્ઝામ આપીશું? અને આપી દીધી તો સક્સેસ મળશે, પાસ થઈશું? એમાં કોઈ જ ગેરંટી નથી, ફેલ થવાના ચાન્સીસ વધારે છે. તો અંતકાલમાં ક્યારે કૃષ્ણ છે એ સ્મરણ આવશે? જીવનભર જ્યારે આપણે ભગવાનનું સ્મરણ કરેલું છે, અંતકાલમાં સ્મરણ આવશે. એવું નથી કે અત્યારે તો મજા ભરી લાઈફ, જિંદગી ના મિલેગી દોબારા, તો બધું જ કઈ હું કરી લઉં અને પછી મૃત્યુ સમયમાં યાદ કરીશ. મૃત્યુ સમય કેવું હોય છે કે આપણું વાત, પિત્ત, કફ બધું જ દૂષિત થઈ જાય છે. તો એ સમય કૃષ્ણ યાદ આવવા ખૂબ જ અઘરું છે. એ સમય એ જ યાદ આવે છે આખા જીવન દરમિયાન આપણે કરેલું છે, જેને પ્રાધાન્યતા આપી હતી. જે મારું કામ વર્ક માટે જ આખો મોસ્ટલી સમય છે એ ફાળવ્યો હતો, અથવા તો બેંક બેલેન્સ ક્યાં જમા રાખ્યા છે, ક્યાં મારી પ્રોપર્ટી છે, મારા બાળકો, મારી પત્ની, આ જ બધું છે એ યાદ આવશે. શું કામ? કારણ કે જીવનભર જે મારો સમય હતો, મારો અમૂલ્ય સમય હતો, ત્યાં જ મેં વેડપ્યો છે. એ જ મને મૃત્યુ સમય યાદ આવે છે. તો ખૂબ અઘરું છે કે કૃષ્ણ આપણને મૃત્યુ સમય યાદ આવે. તો અહીંયા કૃષ્ણ કહે છે કે મારું સ્મરણ ન થયું, બીજું કઈ સ્મરણ થઈ ગયું, તો પછી બે વસ્તુઓ છે જે ડિસાઈડ કરે છે કે નેક્સ્ટ બર્થ તમને કયું મળવાનું છે. એક તો આખા જીવન દરમિયાન કર્મ તમે કેવા કર્યા છે, ને બીજું એ કે અંતકાલમાં તમે કોનું સ્મરણ કરેલું છે. આ બે વસ્તુઓ નક્કી કરે છે કે નેક્સ્ટ જન્મ તમને કેવું મળશે. તો કર્મ પણ ઓબ્વિયસલી કર્મનું પ્રાધાન્ય છે, અને બીજું કે કયા ભાવમાં શરીરનો ત્યાગ કરી રહ્યા છે. તો આપણે તો પત્ની, બાળકો એ જ યાદ આવી રહ્યા છે. તો પછી આપણને સકામ છે, અહીંયા હજી કર્મ પણ એવા કર્યા હતા, સકામ કર્યા હતા, તો પછી ફરીથી ને ફરીથી જે મુજબના કર્મો હતા એ મુજબની યોનિ પ્રાપ્ત થાય. આપણને એવું થાય કે હા, તો કોઈનું જે જીવ હતું ને પોતાની દીકરીમાં ખૂબ જ હતું કે ના, મારી દીકરી, આખો દિવસ આ જ ધ્યાન હોય, તો પછી એ દીકરીના રૂપમાં એને જન્મ મળશે ના. કૃષ્ણ દયાળુ તો છે, પરંતુ કર્મ પ્રાધાન્યતા પણ છે. કર્મો એવા હતા જ નહીં તમારા કે ફરીથી તમને માનવ યોનિ પ્રાપ્ત થાય. તો પછી કૃષ્ણ કૃપા કરે છે, એ દીકરીના ઘરમાં જન્મ તમને આપે છે, પરંતુ યોનિ કઈ પ્રાપ્ત થશે? તો ગરોળીની યોનિ પ્રાપ્ત થાય, કોક્રોચની યોનિ પ્રાપ્ત થાય. પછી એ જ તમારી દીકરી, જેના માટે તમે આખું જીવન ખૂબ હેરાન થયા, એના માટે જ તમે જીવન જીવ્યા, એ જ દીકરી તમારાથી પછી ડરશે, તમને ઘરમાંથી ભગાવવાનો એ પ્રયત્ન કરશે. આવું હોય છે. જે તે ભાવ આપણે સમજો કે કોઈને ખૂબ અધૂરી ઈચ્છા રહી ગઈ, કે ઈચ્છા હતી જીવન દરમિયાન કે ના મારે તો આ મંત્રી બનવું છે, પેલું મંત્રી બનવું છે, તો એના માટે ખૂબ પ્રયત્નો કર્યા, જીવનભર સમય જે હતું એમાં જ વેડફ્યો, પરંતુ મૃત્યુ થઈ ગઈ. અને મૃત્યુ સમય પછી એ જ યાદ આવે કે ના, હું તો બની ન શક્યો મંત્રી. તો ભગવાન એવી વ્યવસ્થા કરે છે કે તમે મંત્રી બની જાઓ, પરંતુ યોનિ કઈ પ્રાપ્ત થાય? તમને લીડર બની જશો, યોનિ કઈ પ્રાપ્ત થાય છે? આવી રીતે જીવન કૂતરાની. તો દરેક મોહલ્લામાં આપણે જોતા હોઈએ, દરેક એરિયામાં એક ગ્રુપ હોય કૂતરાઓનું, અને એમાંથી એક લીડર હોય છે ને, જે પોતે પહેલા એ ભોગે અને પછી બધા કૂતરાઓ ભોગતા હોય છે. ને કોઈ ગાડીનો પીછો પહેલા એ કરે, પછી બધા કૂતરાઓ આવે એને ફોલો કરે છે. તો સેમ વે આવી યોનિઓ પ્રાપ્ત થાય છે. ખૂબ ઈચ્છા હતી કે એન્જિનિયરિંગ કરીશ, ન કરી શક્યા, તો હવે ઈચ્છા છે કે મારા બાળકો કરે, એ પણ ન કરી શક્યા, તો પછી ભગવાન એવી વ્યવસ્થા કરી આપે છે કે સુગ્રી નામનું જે પક્ષી હોય છે, એનું માળું કેવું સરસ મજાનું, આપણને એવું થાય કે એન્જિનિયર પણ બનાવી શકે આવું માળું. તો એટલું સુવ્યવસ્થિત માળું, બે હોલ હોય છે એમાં. એક ફોલ્સ હોલ હોય, કારણ કે સર્પ જેવા આવે અને ત્યાંથી જવાનો પ્રયત્ન કરે તો દેખાય છે નાનકડું હોલ, પરંતુ હોતું નથી, અને પોતે જવા માટે એક છુપેલા રસ્તાથી એક હોલ રાખે છે. તો આવી ટેકનિક ક્યાંથી આવી ગઈ? એ જે સુગ્રીની છે, ઈચ્છા હતી એની, તો ભગવાન એવી ઈચ્છા પૂરી કરે છે, પરંતુ કર્મ પણ પ્રાધાન્ય છે. એવી યોનિઓ પ્રાપ્ત થાય છે. અને અહીંયા જે પિક્ચરમાં આપણને જોવા મળી રહ્યો છે, કોનો દાખલો છે? ત્રીજા અધ્યાયમાં પણ ચર્ચા કરી છે, ભરત રાજા, મહારાજા હતા એ. આપણે જોયું કે કેટલું મોટું સામ્રાજ્ય હતું, અને બધું છોડીને ચાલ્યા ગયા. શું કામ? તો ઉચ્ચ ધ્યેયની પ્રાપ્તિ કરવા, ભગવત પ્રાપ્તિ કરવા. અને હરણ જયારે મળ્યું, હરણમાં આસક્તિના લીધે હરણની યોની એમને, મારું હરણનું બચ્ચું ક્યાં ગયું, નાનકડું હરણ ક્યાં ગયું, એને શોધતા શોધતા જયારે મૃત્યુ થયું, તો એમને હરણની યોની પ્રાપ્ત થઈ હતી. આખી આપણે સ્ટોરી ડિટેલમાં લઈ લીધી છે ત્રીજા અધ્યાયમાં. તો આગળ વધીએ આપણે. હજી એક દાખલો આવે છે, ખૂબ જ પ્રચલિત છે આ દાખલો પણ, શ્રીમદ ભાગવતમનો પ્રસંગ છે, આપણા આ અધ્યાય સાથે એકદમ મેચ થાય છે. તો અજામિલની વાર્તા. ચલો, અજામિલની વાર્તા કોણ કહી સંભળાવશે આપણને? હરે કૃષ્ણ. મુક્તિજી, હરે કૃષ્ણ. તમે પ્રયત્ન કરશો?
હરે કૃષ્ણ માતાજી. અજામિલ એટલે બ્રાહ્મણ પુત્ર હતા અને ત્યાં એમને કઈ સમથિંગ લાકડા લેવા જંગલમાં મોકલ્યા હતા અને તે વખતે એક પુરુષ અને એક સ્ત્રી જે વેશ્યા હતી, તો તેમને જોયું તો ક્યાંક અવાજ આવે છે, તો એ સાંભળીને એ ત્યાં ગયા. તો તે ઝાડની પાછળ છુપાઈને જુએ છે કે શું થઈ રહ્યું છે. તો તેમને જોયું કે આ લોકો આલિંગન કરી રહ્યા છે, તો એમને એમાં એટલો બધો ઇન્ટરેસ્ટ જાગ્યો. તો એમને એવું થયું કે મારે પણ આવી લાઈફ જીવી છે, કેટલી સરસ લાઈફ છે એમ. તો એ એટલા ભગવાનના ભક્ત પણ હતા, ભગવાનનું નામ પણ લેતા હતા, છતાં બી 3 ગુણોમાં એવા એવા ફસાઈ ગયા કે જેથી કરીને એમને વેશ્યાના એ થઈ ગયા, ચંગુલમાં આવી ગયા. તો એ વેશ્યાને ઘરે લઈ આવ્યા અને તેમની પત્ની, તેમના બાળકો, માતા પિતા બધાને ઘરેથી બહાર કાઢી મૂક્યા. એમ કરતા કરતા તે એવી 10 બાળકો થયા. એમાં જે 10મું જે બાળક હતું, તો નારાયણ ભગવાને એટલે શ્રી કૃષ્ણ ભગવાને એમના ભક્ત હતા એટલે યુ ટર્ન કરવા માટે તેમને એવું કીધું હતું, નારાયણ ભગવાનને, નારદજીને, કે તમે જઈ અને અજામિલને કહો, કેમ કે તમારું જે બાળક જે છે ને છેલ્લું, એનું નામ તમે નારાયણ રાખજો. તો આ રીતે એમને છે ને એમના બાળકના છેલ્લા બાળકનું નામ નારાયણ રાખ્યું. એટલે જ્યારે બી સવારથી ઉઠે કે સાંજે સુતા લગીને નારાયણ નારાયણ, ખાધું પીધું, આ કર્યું તે કર્યું, એમ કરતા કરતા નારાયણ નારાયણ કરતા હતા. તો એક દિવસ એ મરણ પથારીમાં આવ્યા અને એ રીતે જ્યારે યમના દૂત અને ભગવાન વિષ્ણુના દૂત આવ્યા. તો યમના દૂત વિચાર કરે આ તો કે અમારું છે, તો આપણે વિષ્ણુ ભગવાનના દૂત કે છે કે ના, આ અમારું, એટલે અમારા ભગવાન થકી એ છે, એમ કે એમને નારાયણ નારાયણ કરું છે. એટલે બંને વચ્ચે એમ ડિસ્કશન થઈ એમ કે એને તો આખી જિંદગી ખોટા કામ કર્યા છે, તો તમે વિષ્ણુ ભગવાનના દૂત કેવી રીતે આવી શકે. ત્યારે વિષ્ણુ ભગવાનના દૂતે બધું ક્લિયર કર્યું કે તે હવાથી સાંજ સુધી એ નારાયણ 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 કરીને એમના બાળકને બોલાવતા હતા. તો એ દ્વારા એમને નારાયણનું તો નામ લીધું અને એટલા માટે તેમને શું કહેવાય, સારી એવી ગતિ મળી અને ભગવાનના દૂત તેમને સાથે લઈ ગયા. હરે કૃષ્ણ માતાજી. અને બીજું કે એમને શ્રી કૃષ્ણ ભગવાન જેવું બોડી મતલબ કલર મળ્યો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ખૂબ સરસ મુક્તિજી, ખૂબ સરસ પ્રયત્ન તમે કર્યું છે. તો અજામિલની વાર્તા ઓલમોસ્ટ બધું જણાવી દીધું છે મુક્તિજી. તો શ્રીમદ ભાગવતમમાં જે પ્રસંગ આવે છે કે અજામિલ બ્રાહ્મણ કુળમાં જન્મ છે. બ્રાહ્મણ કુળમાં જન્મ છે તો નાનપણથી જ ભગવાનની ગુરુકુળમાં શિક્ષણ છે, ભગવાનની સેવા કરતા હોય છે અને આમ કરતા કરતા મોટા થઈ ગયા છે. પત્ની છે, બાળકો છે, બધા છે ઘરમાં. અને વનમાં જતા હોય. શું કામ? કારણ કે પુષ્પો લેવા માટે અથવા તો યજ્ઞની જે સમિતની સામગ્રી એકઠી કરવા માટે વનમાં જતા. તો એવી રીતે એક દિવસ ગયા એમના રૂટીન પ્રમાણે કે વનમાંથી પુષ્પો ને બધું લઈ આવવા સામગ્રી. અને જયારે ગયા ત્યારે જોઈ છે તો શું, એમના કાને કંઈક સંભળાય છે. તો એક શુદ્ર પુરુષ હતો અને એની સાથે કોણ હતી? તો એક ગણિકા હતી. એ ગણિકાની વચ્ચે જે કાર્યકલાપો ચાલી રહ્યા હતા એ જોયું. તો જોવા સુધીમાં તો કોઈ વાંધો નથી. આપણે યાદ કરો બીજા અધ્યાયમાં ભણ્યા હતા પતનના. પતનની કેટલી સ્ટેજીસ હતી? કેટલા પગથિયા હતા પતનના? કામ, ભગવાન ક્રોધ, લોભ, મોહ. ના, 2 શ્લોકો 2.62 અને 3 માં આપણે જોયું હતું કે કોઈ વ્યક્તિનું પતન કેવી રીતે થાય છે. તો કેટલા પગથિયા હતા ટોટલ? ક્યાંથી શરૂઆત થાય છે? જોવાથી શરૂઆત થાય છે પતનની. 8 પગથિયા હતા માતાજી. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. યસ પ્રભુજી, 8 પગથિયા હતા. શરૂઆત ક્યાંથી થાય છે? હરે કૃષ્ણ માતાજી. શ્રવણથી. હરે કૃષ્ણ માતાજી. શ્રવણથી. શ્રવણ. ધ્યાયતો ધ્યાયતો વિષયાન પુંસ. પુંસ સંગસ્તેષુપજાયતે સંગાત સંજાયતે કામા કામાત ક્રોધો અભિજાયતે. જોયું હતું ને આ 2 શ્લોકો 2.62 અને 63? ત્યાં આપણે જોયું હતું જોવાથી નહીં, જોઈ લીધું અને પછી ત્યાંથી ગયા હોત તો કઈ વાંધો નહોતું. પરંતુ શું કરે છે? ઘરે આવીને ધ્યાયતો કરે છે. એ સતત એમને ધ્યાન થાય છે. એ જે ગણિકા હતી ખૂબ સુંદર હતી, તો એનું સતત ધ્યાન કરી રહ્યા છે. આપણે જોયું હતું કે ધ્યાન કરવાથી શરૂઆત થાય છે, પછી શું થાય? એમાં આસક્તિ થાય અને પછી એ મેળવવાની કામના, કામ ઉત્પન્ન થાય. કામ જો પૂર્ણ ન થયું તો ક્રોધ, ક્રોધથી શું થાય છે? તો મોહ થાય છે. મોહથી સ્મૃતિ વિભ્રમ થાય છે. સ્મૃતિ ભ્રષ્ટ થઈ તો પછી પતન આપણું નક્કી છે.
પછી એવા કાર્યો કરીએ આપણે કે પતન આપણું નક્કી છે. તો અહીંયા અજામિલની પણ એવી જ રીતે દશા થઈ. ઘરે આવી ગયા, પરંતુ ધ્યાયતોમાં તો સતત એ સ્ત્રી હતી અને એક વિચાર આવી મનમાં કે એટલી સુંદર સ્ત્રી હતી અને શુદ્ર પુરુષ સાથે, આ તો મારી સાથે હોવી જ જોઈએ. અને સતત ધ્યાન કર્યું અને પછી કામના ઉત્પન્ન થઈને કામના સંતોષવા માટે એની પાસે જાય છે અને કહે છે કે તું મારી સાથે લગ્ન કરી લે. અને પછી પેલી ગણિકાને તો હસવું આવે છે કે તમે બ્રાહ્મણ છો અને હું તો એક સ્ત્રી કેવી છું, હું તો શુદ્ર સ્ત્રી કહેવા, હું ગણિકા છું, તો પણ આ માનતા નથી. કારણ કે હવે ફસાઈ ગયા છે ધ્યાયતોથી, જે ચક્ર શરૂ થયું હતું એની અંદર. તો એની રિક્વેસ્ટ કરે છે. ત્યારે ગણિકા જણાવે છે કે ઠીક છે, હું લગ્ન કરવા તૈયાર છું, પરંતુ એક શરત છે મારી. એક તો રોજની 100 સોનાની મોહર મને જોઈએ અને રોજ મદિરાપાન કરવા માટે મને જોઈએ. તો આ મારી શરતો છે, આ જો મંજૂર હોય તો બોલો. પછી અજામિલ તો અહીંયા એટલા બધા પતનની જ રાહ ઉપર હતા એટલે તો હા પાડી દે છે. આ ગણિકા સાથે લગ્ન કરીને એની ઘરે લઈ આવી. એની પત્નીને પૂછે છે પહેલા કે તું તો આખો દિવસ કામ કરે મારા માટે, તો થાકી જતી હોઈશ ને, તને કોઈ મદદની જરૂર હોઈશ ને? એની પત્ની કહે છે કે ના ના, આવું કઈ નથી, મને તો આનંદ આવે છે મારા પતિ બાળકો માટે કામ કરવા. તો કહે છે ના ના, તને હેલ્પ કરવા માટે ને કોઈને લઈ આવીશ. અને પછી જયારે લગ્ન કરીને એને ઘરે લઈ આવે છે તો એની પત્ની છે ખૂબ દુઃખી થાય છે અને આવું વર્તન કરે છે એમની પત્ની સાથે. પત્નીને મારે છે, ઘરથી બહાર કાઢી મૂકે છે. અને જયારે ગ્રામવાસીઓને ખબર પડે છે કે આવું વર્તન કરી રહ્યા છે અજામિલ, તો એમના માતા પિતા પણ છોડીને જતા રહે છે જયારે ઘરનો આવો માહોલ જોઈ છે. તો પછી ગ્રામવાસીઓ પણ હવે બ્રાહ્મણોને આપતા હોય છે, એટલે કે હરે કૃષ્ણ, કાઇન્ડલી મ્યુટ યોરસેલ્ફ, જે કે પણ દાન દક્ષિણા આપવાનું બંધ કરી દે છે. તો અહીંયા પ્રોબ્લેમ ઉભી થઈ ગઈ, કારણ કે ગણિકાની તો શરત જ હતી ને, રોજની 100 સોના મોહર, મદિરાપાન, આ બધું પૂરી કેવી રીતે કરવાની શરતો. તો પછી એના માટે બધા જ ખોટા કાર્યોમાં એ પરોવાઈ જાય છે. આજે અજામિલ છે. હરે કૃષ્ણ, કોઈનું માઇક ચાલુ છે? પરેશ પ્રભુજી, હરે કૃષ્ણ, તમારું માઇક ચાલુ છે આઈ થિંક. તો બધા જ એવા કાર્યોમાં એ પરોવાઈ જાય છે કે ચોરી કરવી, લૂંટવું, કોઈનો હત્યા પણ કરી દેવી, આટલા ઘોર કર્મો આ કરવામાં પ્રવૃત્ત થઈ ગયા. શું કામ? તો એક ધ્યાનથી આટલું બધું પતનની રાહ ઉપર આવી ગયા છે અહીંયા અજામિલ છે. અને આવું કરતા કરતા, જે માતાજી આપણને સ્ટોરી આગળ જણાવી હતી કે એ જયારે એમનું સૌથી નાનું પુત્ર આવવાનું હતું એ સમયે શું થયું કે પહેલા ભક્તિ તો કરેલી છે, ને ભક્તિ કરેલી આપણે ચર્ચા કરી હતી 6થા અધ્યાયમાં પણ, ક્યારે પણ વેસ્ટ જતી નથી. ને ભગવાન તો નાની નાની સેવા પણ યાદ રાખે છે, બીજા અધ્યાયમાં જોયું હતું. પછી ભગવાન એવી કૃપા કરે છે કે સંતોને મોકલે એવી રીતે, સંતોને પ્રેરણા આપે. ને સંતો જઈને કહે છે કે તમારે જ્યાં બાળક આવવાનું છે તો એક કામ કરો, તમે એનું નામ તમે નારાયણ રાખજો. તો અજામિલ કહે છે ઠીક છે, નામ રાખી નારાયણ. સૌથી નાનો હતો તો, અને એટલો બધો પ્રિય હતો, એટલો બધો લાડકો હતો કે આખો દિવસ એમાં જ ધ્યાન છે. નારાયણ ક્યાં ગયો, નારાયણ ક્યાં ગયો, અરે નારાયણ તે જમ્યો કે નહીં, શું રમે છે તું, કોની સાથે છે, એકલો નહીં જતો બાર. આખો દિવસ નારાયણમાં જેમનું ધ્યાન છે અને નારાયણ નારાયણ કરતો રહે છે. સેમ જેવી રીતે ભરત મહારાજની ઘટનામાં હરણ કરતા હોય છે, અહીંયા આ આખો દિવસ નારાયણ નારાયણ કરી રહ્યા છે. અને પછી જયારે 80 વર્ષની આસપાસની એમની વય હતી અને એમનું બાળક નાનું હતું એ સમય, નારાયણ નામનું જે છે, તો મૃત્યુ શૈયા ઉપર છે. અને મૃત્યુ જયારે થાય છે તો યમના દૂતો આવ્યા છે એમને લેવા માટે, એમનું જે આત્મા છે એ લેવા માટે. શું કામ? કારણ કે કર્મો જેવા હતા. આપણે અત્યારે ચર્ચા કરી કે કેવી રીતે અધમથી અધમ કાર્યો પણ કર્યા હતા. આ ગણિકાની જે ઈચ્છા છે એ પૂર્ણ કરવા માટે. તો યમના દૂતો આવ્યા તો લઈ જ જવાના હતા પ્રાણને ખેંચીને. એટલા બધા તો ડરી ગયા હતા અજામિલ, કારણ કે યમપાશ લઈને આવે, ખૂબ ભયાવહ દેખાય છે યમના દૂતોને. યમપાશ લઈને આવ્યા છે અને ખૂબ યાતના થાય છે. જયારે આપણે એવું જીવન જીવ્યા છીએ ને કે મૃત્યુ સમયે, એક તો તમને બધાને ખ્યાલ હશે, ગરુડ પુરાણમાં જો તમે સાંભળ્યું હશે તો મૃત્યુનો આખો ડિટેલમાં વર્ણન કરેલું છે. એ સમયે આપણને ખ્યાલ હોય કે લગભગ 40,000 વિંછીઓ જો એક સાથે ડંખ મારે તો જેટલી વેદના થાય ને, એટલી જ મૃત્યુ સમયે વેદના થાય છે. આ યમપાશથી આત્માને જયારે ખેંચીને બહાર કાઢવામાં આવે છે, આત્મા જવા તૈયાર નથી, આટલા વર્ષોથી આ શરીરમાં રહ્યું છે તો એને પણ છોડીને જવું નથી. આવી પરિસ્થિતિમાં બસ કાઢી જ રહ્યા હતા અને એ જ સમયે ત્યાં વિષ્ણુના દૂતો પ્રકટ થાય છે. આપણે જોઈ શકીએ છીએ અહીંયા વિષ્ણુના દૂતો આપણને દેખાઈ રહ્યા છે, તો ચતુર્ભુજ સ્વરૂપમાં છે. કારણ કે જે તે લોકમાં ભગવાન પોતાનું સ્વરૂપ પ્રદાન કરે છે એમના પાર્ષદોને. તો વિષ્ણુ લોકમાં ભગવાનનું જે સ્વરૂપ છે ખૂબ ઐશ્વર્યયુક્ત છે, ચતુર્ભુજ સ્વરૂપ છે. તો ભગવાન એમના પાર્ષદોને પણ આટલું જ ઐશ્વર્ય, ચતુર્ભુજ સ્વરૂપ પ્રદાન કરે છે. તો એ રોકે છે કે ઉભા રહો, તમે આ કરી શકશો નહીં.
તો યમદૂત વિચાર કરે છે અમને રોકે છે, આ વળી કોણ છે? તો કહે છે કે ના, તમે નહીં લઈ જઈ શકશો. તો કહે છે કેટલા અધમ કાર્યો કર્યા છે, અમે જ લેવા આવ્યા છીએ એને. તો વિષ્ણુના દૂતો ના પાડે છે, કહે છે કે ના, એ બધું અમે જાણતા નથી, પરંતુ એને છેલ્લે છેલ્લે તો નારાયણ કીધું હતું, તો તમારા અધિકાર ક્ષેત્રમાં એ નથી. પછી બંનેના વચમાં ખૂબ મોટું સંવાદ શ્રીમદ ભાગવતમાં ખૂબ ડિટેલમાં અધ્યાયો છે એના ઉપર. એ જે ચર્ચા થાય છે ને વિષ્ણુદૂતો યમદૂતો, તો આખું અજામિલ અહીંયા સાંભળી રહ્યા છે. અને જયારે સાંભળે છે, જોયે છે, તો ખૂબ ડરી ગયા એ. પછી અહીંયા આ યમના દૂતો તો લઈને ગયા, એ પ્રાણ ત્યાં જ મૂકી ગયા, અને વિષ્ણુના દૂતો પણ ન લઈ ગયા સાથે, કારણ કે હજી એટલી શુદ્ધતા તો હતી નહીં કે વૈકુંઠ ધામમાં લઈ જાય. અને પ્રાણ મૂકીને જતા રહ્યા. ત્યાં યમના દૂતો જાય છે યમરાજ પાસે, કે છે તમે અમને કીધું નહીં? તો યમરાજ પૂછે છે શું નહીં કીધું? તો કે છે તમને જણાવવું જોઈએ ને, કે એવું પણ કઈ કોઈ જગ્યા હોય કે અમે ત્યાં જઈ ન શકાય. તમે અમને ત્યાં મોકલી દીધું અજામિલની ત્યાં, અને ત્યાં તો એવા અમુક લોકો આવી ગયા, અમને રોક્યા, પ્રાણ પણ લેવા દીધા નહીં. તો કે છે શું કામ? તો કે એ અંત સમય નારાયણ કીધું હતું, તો ના પાડી કે તમારા અધિકાર ક્ષેત્રમાં તો આવે નહીં. ત્યારે યમરાજ કે છે અચ્છા, તમને નહીં કહેતો હું ભૂલી ગયો કે જે કોઈ પણ અંત સમયમાં ભગવાનનું સ્મરણ કરે છે, જે કોઈ પણ કંઠી માળા ધારણ કરે છે, જે કોઈ પણ તુલસીજીની સેવા કરે છે, એની આંગણે એનું તો દૃષ્ટિ કરીને નાખવું પણ જવું તો દૂરની વાત છે, એ આપણા અધિકાર ક્ષેત્રમાં આવતું નથી. એ ત્યારે યમરાજજી જણાવ્યું છે. તો પછી યમરાજ દૂતો કહે છે અચ્છા એવું હોય. અને પછી જયારે શરીરમાં પ્રાણ મૂકીને જતા રહ્યા હતા, તો ત્યારે અજામિલ તો એટલો બધો ગભરાઈને ઉભો થઈ ગયો, અને ત્યારે વિચાર કરે છે કે ના, મારે હવે જેટલું પણ જીવન બાકી રહ્યું છે એ મારે ભગવત સેવામાં વિતાવવું જોઈએ. અને જાય છે હરિદ્વાર, અને ત્યાં જઈને ભગવાનનું ખૂબ નામ જપ કરે છે. અને પછી જયારે શુદ્ધતા આવી જાય છે, એ સમય પછી અહીંયા આપણે પિક્ચરમાં જોઈ શકીએ છીએ કે વિષ્ણુના દૂતો છે એ ફરીથી આવ્યા છે, ને હવે વિમાનમાં પ્લેનમાં બેસાડીને એમને લઈ જઈ રહ્યા છે ભગવાનના વૈકુંઠ ધામ. તો મુક્તિના પણ 5 પ્રકાર હોય છે. એમાંથી ભગવાન આપે છે એક સારૂપ્ય મુક્તિ હોય છે, કે પોતાના જેવું રૂપ ભગવાન છે એ પ્રદાન કરે છે. તો એટલા માટે પોતાના પાર્ષદોને અહીંયા ચતુર્ભુજ સ્વરૂપમાં મોકલેલા છે ને લઈ જાય છે અજામિલને. તો એનાથી ખબર પડે છે કે અંતકાલે ચ મામ એવ સ્મરણ મુક્તા કલેવરમ તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મરયુધ્ય ચ. તો અહીંયા ભગવાન શું જણાવી રહ્યા છે કે એટલા માટે હે અર્જુન, કે તારે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરતા રહેવું જોઈએ. ક્યારે ક્યારે ચિંતન કરવું છે? તો સર્વકાલેષુ અને સર્વેષુ, તો હર સમય, અને મામ અનુસ્મર યુદ્ધ છે. તો આપણને થાય કે તો અર્જુનજી માટે છે, મારું સ્મરણ કર અને પછી યુદ્ધ કર. યુદ્ધ તો અર્જુનજીને કરવું છે, અમારે ક્યાં યુદ્ધ કરવું જોઈએ? તો આપણા માટે તો દરેક ક્ષણ આપણે જે તે જગ્યાએ છીએ ત્યાં યુદ્ધ ભૂમિથી ઓછું છે? આપણને તો પોતાની લાઈફ તો લાગે ને મારા કરતા વધારે પ્રોબ્લેમ તો કોઈના લાઈફમાં છે જ નહીં. તો આપણે જે તે જગ્યાએ છે યુદ્ધ સ્થળ જ છે. ગૃહિણી છે તો એમની માટે યુદ્ધ સ્થળ, એમનું જે કામ છે એટલે કે ગૃહ કાર્ય છે, એમનું જે રસોઈ છે એ એમનું યુદ્ધ સ્થળ છે. તો સમય ઉપર બનાવવું છે, બધાને સમય ઉપર આપીને કામ ઉપર બધા જઈ શકે, સ્કૂલે જઈ શકે. તો આવી રીતે, અને જે પુરુષો છે તો એમની માટે જે એમનું કાર્ય છે, બિઝનેસ છે, જોબ છે, એ એમના માટે યુદ્ધ સ્થળ છે. તમે યુદ્ધ ઉપર જઈ રહ્યા છો એટલે કે દિવસની શરૂઆત થઈને તમે પોતપોતાના કામ ઉપર લાગી ગયા છો, આ યુદ્ધ છે તમારું. તો યુદ્ધ ભૂમિમાં જતા પહેલા પોતપોતાના કામમાં લાગતા પહેલા કૃષ્ણ કહે છે કે મામ અનુસ્મર, કે મારું સ્મરણ કર, તો પછી આ યુદ્ધમાં તારી કોઈ ચિંતા રહેશે નહીં. તો સેમ વે આપણને પણ આ ખ્યાલ રહેવું જોઈએ. આપણે દિવસની શરૂઆત થાય જે તે કાર્યથી એના પહેલા ઉઠીને, વહેલા ઉઠીને, વધારે વહેલા ન ઉઠી શકાય તો 10 મિનિટ પહેલા તો ઉઠી શકાય, એક માળા જપ આટલું તો કરી શકાય. તો ભગવાનનું નામ સ્મરણ કરી, એક માળા જપ કરીને પછી આપણી જે યુદ્ધ ભૂમિ છે એમાં ઉતરવું જોઈએ. મય્યર્પિત મનોબુદ્ધિર મામે વૈશ્ય સંશય. ભગવાન જ્યારે પણ અર્જુનજી પાસેથી માંગે ત્યારે શું માંગે છે કે મને શું આપી દે? તો તારું મન અને બુદ્ધિ. આ મન અને બુદ્ધિ છે એ કૃષ્ણ માંગે છે. તો આપણે પણ આ જે મન અને બુદ્ધિ છે એ પણ કૃષ્ણમાં સમર્પિત કરવાનું આપણે પણ પ્રયત્ન કરવો જોઈએ. તો હવે અર્જુનજી પહેલા પણ પ્રશ્ન કરેલો હતો કે આ તો સંભવ નથી, મન કેવી રીતે આપી દઉં? ત્યારે કૃષ્ણે જણાવ્યું હતું ને, 6ઠ્ઠા અધ્યાયમાં પણ જોયું હતું, અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. આ ભગવાને જણાવેલું છે. અહીંયા ફરીથી કહી રહ્યા છે કે અભ્યાસ યોગ યુક્તેન ચેતસા નાન્યગામિના પરમં પુરુષમ દિવ્યમ યાતિ પાર્થાનુચિંતયન
હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. અભ્યાસ કરીશ ને અર્જુન તો સંભવ છે, તો અભ્યાસ કર મારું સ્મરણ કરવાનું, તો અવશ્ય ભગવત પ્રાપ્તિ થશે. અહીંયા આપણને ભક્તો દેખાઈ રહ્યા છે કે ભગવાનનું નામ જપ કરી રહ્યા છે, સંકીર્તન કરી રહ્યા છે. નામ જપ જયારે આપણે માળા ઉપર કરીએ, એકલા કરીએ તો એને જપ કહેતા હોય છે. એ જ નામને જયારે આપણે બધા સાથે ગાઈને કરીએ તો એને સંકીર્તન, કીર્તન કહે છે. તો ભક્તો આપણને દેખાઈ રહ્યા છે કે અહીંયા સંકીર્તનનો આપણને લાગે કે કઈ મહત્વ નથી, પરંતુ એનડીઈ એટલે કે નિયર ટુ ડેથ એક્સપિરિયન્સ જે કઈ પણ જેટલા લોકોના છે, ભક્તોના છે, એ જયારે સાંભળીએ ત્યારે આપણને ખબર પડે છે કે અંતકાલમાં જયારે નિયર ડેથ એક્સપિરિયન્સમાં એવું હતું કે શરીર છોડીને આત્મા નીકળી ગયું ને ફરીથી જયારે પાછું આવી ગયું, આવો જયારે એક્સપિરિયન્સ થાય છે કોઈને. એક માતાજીનું નામ મારાથી ભૂલાઈ ગયો છે, આનંદ વૃંદાવની કે આવું કઈ નામ હતું એ માતાજીનો. એ પોતે જણાવે છે કે કૃષ્ણે લાસ્ટ મોમેન્ટમાં કેવું છે કે આખી લાઈફ જે કર્મ કર્યા છે, રીલની જેમ મૂવીમાં રીલ હોય ને એવી આપણે આંખો સમક્ષ પડી છે. એમાંથી કૃષ્ણે અમુક ચીજો હાઇલાઇટ કરીને બતાવી હતી. કઈ કઈ? તો જેમાં એ સંકીર્તન કરી રહ્યા હતા એને હાઇલાઇટ કરી છે, જેમાં ભગવદ્ ગીતાના વર્ગો થાય છે. તો ભગવાનને ખૂબ પ્રિય છે જયારે આપણે મળીને સંકીર્તન કરીએ, ભગવાનનું નામ જપ કરીએ. તો સ્મરણ કઈ રીતે થવું જોઈએ? તો કૃષ્ણ અહીંયા કહી રહ્યા છે, કવિ પુરાણમ અનુશાસિતાર મનો રણિયામ સમનુસ્મર સ્મરેદય. કે કેવી રીતે? તો કવિ, કવિ એટલે કે સર્વ. કવિ એટલે એવું નહીં કે કવિતા લખી રહ્યા છે, એની કવિ એટલે કે સર્વજ્ઞ છે, ત્રિકાલદર્શી જે હોય. તો સર્વજ્ઞ છે એવી રીતે પરમ પુરુષનો ધ્યાન કરવું જોઈએ. પછી તો પુરાતન, પુરાતન એટલે આપણે લાગે કે હા સૌથી પહેલા આવ્યા છે એટલે કેટલા પુરાતન છે. પુરાતન છે તો હવે એ વૃદ્ધ થઈ ગયા હશે, હવે તો ચાલવામાં તકલીફ પડતી હશે, અથવા તો લાઠી આવી ગઈ છે હાથમાં, તો નહીં. ત્યારે પણ ભગવાન કૃષ્ણનું એવું ફોટો જોવા મળતું નથી આપણને. શું કામ? કારણ કે ભગવાન કેવા છે? બ્રહ્માજી પોતે કહે છે નવયૌવનમ ચ. તો કૃષ્ણ કેવા છે કે દરેક સમય આપણે જોઈએ એમને તો 16 વર્ષના વયથી વધારે કૃષ્ણની આયુષ્ય દેખાતી નથી. તો એવા છે કૃષ્ણ. અને નિયંતા, નિયંતા છે બધાના. જે કંઈ પણ થઈ રહ્યું છે ભગવાનની ઈચ્છાથી થાય છે, એ જ નિયંત્રણ કરે છે. લઘુતરથી પણ લઘુત્તમ. કેટલા લઘુત્તમ છે? તો જયારે બીજો અધ્યાય ભણી રહ્યા હતા ને તો ત્યારે ચર્ચા કરવાનું ભૂલાઈ ગયું હતું કે શ્રીલા પ્રભુપાદજી છે શ્વેતાશ્વર ઉપનિષદનો એક શ્લોક કોટ કરે છે, જે આપણને ખબર પડે છે કે આત્માની સાઈઝ કેટલી છે. ચલો તમે જણાવો, કોઈને ખ્યાલ હશે રિપીટર્સને. આત્માની સાઈઝ કેટલી છે? વાળના અગ્રભાગના 10,000મો ભાગ. તો આપણો એક વાળ જે છે એના અગ્રભાગ એટલે ટોચ જે હોય છે એનું 10,000મો ભાગ એટલું સૂક્ષ્મ છે, એટલા માટે આત્માને આપણે જોઈ શકતા નથી. તો આત્મા આટલો સૂક્ષ્મ છે તો વિચાર કરો, આટલી નાની આત્મામાં પણ પરમાત્મા સ્વરૂપે વિરાજમાન છે કૃષ્ણ. તો લઘુત્તમથી પણ લઘુત્તમ છે અને સર્વના પાલન કરતા છે. એવું નહીં કે આ તો અભક્તો છે, ચલો આ લોકોનું પાલન જ નહીં કરું. આ લોકો ક્યાં રહે છે? આ બધા અભક્તો, એ એરિયામાં તો વરસાદ જ નહીં વરસાવો, અથવા તો સૂર્યપ્રકાશ જ નહીં આપો. એવું કરે છે કૃષ્ણ? નથી કરતા. બધાનું પાલન સમાન દ્રષ્ટિથી કૃષ્ણ છે એ કરે છે. સમસ્ત ભૌતિક કલ્પનાથી પર છે, આપણી કલ્પનાથી. કૃષ્ણનું સ્વરૂપ દિવ્ય છે અને આપણી ઇન્દ્રિયો ભૌતિક છે. તો આપણી ઇન્દ્રિયો સાથે આપણે ખૂબ લિમિટેશન છે આપણી ઇન્દ્રિયોમાં. આપણે સૂક્ષ્મથી સૂક્ષ્મ વસ્તુ, અહીંયા તો આત્માનો તો કેટલો સૂક્ષ્મ સ્વરૂપ છે, આપણે તો કોરોના વાયરસ જેટલો પણ આપણે જોઈ શકતા નથી. તો આવી અપૂર્ણ ઇન્દ્રિયો સાથે કૃષ્ણની કલ્પના કરવી પોસિબલ છે આપણી માટે? સંભવ નથી. અચિંત્ય છે કે જેમના વિશે આપણે ચિંતન કરી શકાય નહીં, કારણ કે એમનું વાસ્તવિક સ્વરૂપ આપણી ઇન્દ્રિયો સાથે આપણે એ સમજી ન શકીએ, જોઈ ન શકીએ. તથા જેઓ હંમેશા એક વ્યક્તિ છે, તો ભગવાન અહીંયા પોતે જણાવી રહ્યા છે. ઘણા લોકોને પ્રશ્ન થાય 12મા અધ્યાયમાં, હજી ડિટેલમાં જોઈશું. સાકાર નિરાકાર એ કૃષ્ણનું સ્વરૂપ કેવું માનવું? ભગવાન પૂર્ણ પુરુષોત્તમ જે છે એમનું કેવું માનવું? એમનું સ્વરૂપ એ સાકાર છે અથવા તો નિરાકાર છે? તો કૃષ્ણ કહે છે કે ના, એક વ્યક્તિની જેમ એમને માનવું જોઈએ અને તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે. તો અહીંયા જો લખેલું છે ત્રીજી લાઈનમાં રૂપ. તો ભગવાનનું એક રૂપ છે. રૂપ ક્યારે હોય? જ્યારે કોઈ આકાર હોય ત્યારે જ રૂપ હોય ને. અને અત્યારે ખૂબ પાવન એવો માસ ચાલી રહ્યો છે, કાર્તિક માસ. તો આપણે બધા સાંજે તમે બધા પણ કરતા હશો દીપદાન, જેને કહેવાય છે. જે ન્યૂ પાર્ટિસિપન્ટ છે એમને નહીં ખ્યાલ હોય, યશોદા દામોદરજીનો જે ફોટો છે ને, જે દામ બંધન વાળી જે લીલા છે, તો એ લીલાનો આપણે ફોટો રાખી સમક્ષ, એની સામે આપણે દીપદાન કરતા હોઈએ છીએ, દીવો છે એ અર્પિત કરતા હોય છે. અને શું ગાતા હોઈએ છીએ કાર્તિક માસમાં?
દામોદર નમામીશ્વરમ સચ્ચિદાનંદ રૂપમ આવે છે ને ત્યાં રૂપમ. તો કૃષ્ણનું સ્વરૂપ કેવું છે, રૂપ કેવું છે? સચ્ચિદાનંદ. તો રૂપ કોનું હોય? જે એક વ્યક્તિ હોય. તો અહીંયા ભગવાન કહે છે કે વ્યક્તિ તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે. તો કૃષ્ણનું તેજ એટલું છે કારણ કે દિવ્ય સ્વરૂપ છે, દિવ્ય છે, અને આ ભૌતિક પ્રકૃતિથી પર છે. આપણે બધા ભૌતિક પ્રકૃતિના ગુણોમાં છીએ, આ બધા આપણે બંધનમાં છીએ ભૌતિક પ્રકૃતિના. તો કેવી રીતે આપણે આવા દિવ્ય જે કૃષ્ણ છે એમનું સ્વરૂપ આપણે જાણી શકીશું? અનન્ય ચેતા સતતમ યો મામ સ્મરતિ નિત્યશ તસ્યાહમ સુલભ પાર્થ નિત્યયુક્ત યોગીનો. હે પ્રતાપુત્ર અર્જુન, જે મનુષ્ય અનન્ય ભાવી નિરંતર મારું સ્મરણ કરતો રહે છે તેને માટે હું સુલભ છું. અહીંયા કૃષ્ણ હજી અશ્યોરન્સ આપી રહ્યા છે. સુલભ છે કૃષ્ણ કોની માટે? અનન્ય ભાવથી કૃષ્ણનું સતત સ્મરણ કરે એની માટે. અનન્ય એટલે શું? બોલો. હરે કૃષ્ણ. અનન્ય એટલે બીજા કોઈને બી નહીં, કૃષ્ણ સિવાય કોઈ બીજા નહીં. કોઈને ભક્તિ નહીં. અનન્ય એટલે કે ન અન્ય, બીજો કોઈ નહીં, માત્ર અને માત્ર કૃષ્ણ. કેવલ અને કેવલ કૃષ્ણનું સ્મરણ કરીએ, આવી અનન્ય ભક્તિ કહેવાય છે. તો આવી ભક્તિમાં જયારે પ્રવૃત્ત કરીએ પોતાને, તો કૃષ્ણ કહે છે તો હું સુલભ છું, કારણ કે તે મારી ભક્તિમય સેવામાં નિરંતર પ્રવૃત્ત રહી છે. સતત એ વ્યક્તિ મારી જ સેવા કરે છે. તો આપણને પ્રશ્ન થાય ને મનમાં કે અનન્ય ભક્તિ જો મારાથી ન થાય તો કૃષ્ણની પ્રાપ્તિ થશે કે નહીં? કારણ કે ભગવાન કહી રહ્યા છે અંતકાલે જ મામેવ, અંતકાલે મારું એવું સ્મરણ ન થયું તો, અંતકાલમાં કોઈ એક્સિડન્ટથી મૃત્યુ થઈ તો. જીવનભર તો તમે કહો છો કે હા પ્રેક્ટિસ કરવી જોઈએ, તો જીવનભર તો મેં પ્રેક્ટિસ કરી, જીવનભર તો મેં પ્રયત્ન કર્યા, પરંતુ અંતકાળમાં મૃત્યુની કઈક એવી સિચ્યુએશન બની કે થયું જ નહીં કૃષ્ણનું સ્મરણ કરવું, તો પછી કૃષ્ણના નામની પ્રાપ્તિ થશે કે નહીં? આવો પ્રશ્ન થઈ શકે આપણા મનમાં. એના માટે અહીંયા એક શ્લોક કોટ કરેલું છે, આઈ થિંક વારા પુરાણનો આ શ્લોક છે. કયો શ્લોક છે? વાતાદિ દોષેણ મદ ભક્તો મામ ન ચ સ્મરેત અહમ સ્મરામી મદ ભક્તમ અને નયામી પરમામ ગતિ. કે મૃત્યુ સમયે આપણે વાત કરી કે વાત, પિત્ત, કફ એ બધા દૂષિત થઈ જાય છે. તો આવા દોષના લીધે એવી હાલત થઈ જાય છે વ્યક્તિની કે ઘણી વખત સંભવ નથી કે કૃષ્ણનું સ્મરણ આપણે કરીએ. બોલવામાં તકલીફ પડે છે, ઈચ્છીએ છે કે કંઈક બોલી નથી શકતા. શરીરમાં કંઈક નાની પણ તકલીફ હોય ને તો તમે ઓબ્ઝર્વ કરશો કે કૃષ્ણ યાદ આવવા પોસિબલ છે કે નહીં? નાની સુની પણ તકલીફ છે તો એ સમયમાં ના આવે. પછી ભલે થોડુંક 1-2 મિનિટ થઈ ગયા તો થોડુંક ક્લિક થાય કે ના જપ કરવું જોઈએ, ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. કોઈ પણ તકલીફ પહોંચી આવી જાય તો કૃષ્ણનું સ્મરણ આપણે થતું નથી. તો હવે મૃત્યુ સમયમાં તો એટલી મોટી તકલીફ છે શરીરની, એ સમયે વિચાર કરો કૃષ્ણ કેવી રીતે સ્મરણ આવશે? તો કૃષ્ણ કહે છે કે હા પોસિબલ છે કે આવું વાત દૂષિત થઈ ગયું છે, કફ પિત્ત દૂષિત થયા છે, તો કૃષ્ણનું એટલે મારા ભક્તો મારું સ્મરણ ન ચ સ્મરે, ન કરે, થઈ શકે એવું. પરંતુ કૃષ્ણ શું કરે છે આવા ભક્તો સાથે? જે લોકોએ જીવન દરમિયાન કૃષ્ણની સેવા કરેલી છે, કૃષ્ણનું સ્મરણ કરેલું છે, કૃષ્ણનું જપ કરેલું છે, એ લોકોને હવે ચિંતા નથી કે મૃત્યુ સમયે કૃષ્ણ મને યાદ આવે. એ ચિંતા હવે કૃષ્ણને છે કે મૃત્યુ સમયે કૃષ્ણ પોતે પોતાના ભક્તોને યાદ કરે છે ને પોતે આવે છે. કહે છે ને કે અહમ સ્મરામી મદ ભક્તમ, કે મારા ભક્તોનું સ્મરણ તો હું પોતે કરું છું અને બસ સ્મરણ કરું છું માત્ર. તો કૃષ્ણ કહે છે ના, નયામી પરમામ ગતિ, પરમ ગતિ એને પ્રાપ્ત કરાવું છું. કૃષ્ણ પોતે આવે છે આવા ભક્તો માટે, એમનું હાથ પકડીને એમને પોતાના ધામમાં કે ગોલોક વૃંદાવન ધામમાં પોતે લઈ જાય છે. તો ખૂબ સુંદર શ્લોક છે આ, જે આપણને હજી પણ ક્લિયર કરાવી દે છે કે આપણે ભક્તિ માર્ગ ઉપર છીએ તો ચિંતા કરવાની કોઈ આવશ્યકતા રહેતી નથી. કૃષ્ણ આપણે ચિંતા કરે છે. તો ભૌતિક વિશ્વ અને આધ્યાત્મિક વિશ્વ વચ્ચે તફાવત. આપણે બધા અત્યારે છે ભૌતિક જગત છે, ગોલોક 4 પાણી હતા, અને કૃષ્ણ છે આધ્યાત્મિક જગત, ગોલોક વૃંદાવન ધામ છે, વૈકુંઠ લોકો છે, આ બધું આધ્યાત્મિક જગત છે. આપણને એવું થાય ને કે આપણે અહીંયા છીએ તો અહીંયા જ આપણે તો મજા કરીએ તો, પરંતુ કૃષ્ણ કહે મામુપેત્ય પુનર્જન્મ દુઃખાલયમ અશાશ્વતમ નાપનુવંતી મહાત્માન સંસિદ્ધિમ પરમામ ગતા. મને પ્રાપ્ત કર્યા પછી મહાત્માજનો કે જેઓ ભક્તિ યોગી છે. મહાત્મા કોને કીધું છે? ભગવદ ગીતામાં વાંચીએ તો ખબર પડે કે મહાત્મા કોને કહે છે? કૃષ્ણ. જે ભક્તિ યોગી છે, કૃષ્ણની સેવા કરે છે ભક્તિમય, તેઓ દુઃખમય આ જે ભૌતિક જગત છે ને એના મેન્યુફેક્ચરર કોણ છે? કૃષ્ણ પોતે છે. એ મેન્યુફેક્ચરર પોતે કહી રહ્યા છે કે આ ભૌતિક જગત દુઃખાલયમ છે અને અશાશ્વતમ છે. તો તમને બધાને ખ્યાલ છે ભોજનાલયમાં શું મળે? ભોજન. ઔષધાલય ત્યાં શું મળે છે? ઔષધ. પુસ્તકાલયમાં શું મળે? પુસ્તક.
તો કહે છે દુઃખાલય. તો દુઃખાલયમાં શું મળશે? દુઃખ જ મળશે. આપણને થાય કે ક્યાં છે દુઃખ, બતાવો તો. ભગવાન તમે કહી રહ્યા છો દુઃખાલય, જરા આવો તો ખરા અમારી સાથે. ફર્સ્ટ ડે ફર્સ્ટ શો, જો ભૂલ ભુલૈયા મૂવી લાગી છે અત્યારે, આવો તો ખરા, આપણે સાથે મળીને જોઈએ. કેટલી મજા આવે છે આ મૂવી જોવામાં. અથવા તો દિવાળી વેકેશન છે, આપણે શિમલા મનાલી જઈએ ને ફરવા ભગવાન. અથવા તો સમર વેકેશન છે, ખૂબ ગરમી છે અહીંયા ભારતમાં, તો ચાલો સ્વિટ્ઝરલેન્ડ જઈએ. તો આવી જગ્યાએ ટૂર કરવા ચાલો તો ખરા અમારી સાથે, તમને ખબર પડશે. અથવા વોટર પાર્કમાં જઈએ, સમુદ્ર કિનારે જઈએ, જો કેટલી મજા છે ત્યાં. આવો તો ખરા, તમને ખબર પડશે. તમે કહી રહ્યા છો દુઃખાલય છે, પણ અહીંયા તો ખૂબ મજા છે ભગવાન. પરંતુ આપણે સમજવું જોઈએ કે જે મેન્યુફેક્ચરર છે ને, એને વધારે ખબર હોય ને, જેને એ વસ્તુ બનાવી છે. ભગવાને આ જગત બનાવ્યું છે, તો એ જો કહે છે કે આ દુઃખાલય છે, તમને લાગી રહ્યું છે કે અત્યારે ખૂબ સુખ મળી રહ્યું છે, ખૂબ આનંદ મળી રહ્યું છે, પરંતુ અંત દુઃખમાં પરિવર્તન થશે. તો કેવું છે આ? અશાશ્વતમ, ક્ષણભંગુર છે આ જે જગત છે એ ફરીથી તમને જન્મ મૃત્યુના મહાન દુઃખમાં એ મોકલવાનું છે. તો પછી મહાત્મા ભગવાને કોને કીધા છે? કે જે મહાત્મા છે, ભક્તિ યોગી છે, એમને ખબર છે કે આ દુઃખાલય છે, અહીંયા હું શું કામ હેરાન થાઉં, શું કામ પ્રયત્ન જ કરું કે સુખી થવાનો? તો શું કરવું જોઈએ મારે? તો મારે તો ભગવાનના ધામમાં ભગવાનની સેવા કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો પછી જયારે ભગવાનના ધામની પ્રાપ્તિ કરી લે, તો પછી અહીંયા ફરીથી આવતો નથી. આગળના શ્લોકમાં ભગવાન જણાવે છે આપણને, આ બ્રહ્મ ભુવના લોકા પુનરાવર્તિનો અર્જુન મામ ઉપૈત્ય તુ કૌંતેય પુનર્જન્મ ન વિદ્યતે. આપણને એવું થાય કે હા, તો અહીંયા છીએ પૃથ્વી ઉપર, એટલે ને અમે તો ઉચ્ચતર લોકોની પ્રાપ્તિ કરી લઈશું, સ્વર્ગલોકની પ્રાપ્તિ કરી લઈશું. તો કૃષ્ણ કહે છે, અરે સ્વર્ગલોકની પ્રાપ્તિ કરી લેશો, એનાથી પણ સૌથી ઉચ્ચ જે છે ભૌતિક જગતનો, એ કયો છે એ લોક? ગોલોક ચાર્ટમાં ભણ્યા હતા, સૌથી ઉચ્ચ લોક ભૌતિક જગતનો કયો છે? બ્રહ્માજી. બ્રહ્માજીનો લોક. એને શું કહેવાય? સત્યલોક. સત્યલોક અથવા બ્રહ્મલોક. અરે સત્યલોકની પણ પ્રાપ્તિ થઈ ગઈ ને તમને, તો ફાયદો શું છે? બ્રહ્માજીને લોકની પ્રાપ્તિ થઈ ગઈ તો પણ ફાયદો શું છે? કારણ કે ફરીથી જન્મ અને મૃત્યુ તો થવાનો જ છે. આ ભૌતિક જગતમાં કૃષ્ણ કહે છે કે સર્વોચ્ચ લોકથી માંડીને અને સર્વ નીચેનું જે લોક છે ત્યાં સુધી બધા જ કેવા છે? તો બધા જ દુઃખના સ્થાન છે. અર્જુન, તને લાગે છે કે આ પૃથ્વી ઉપર છું એટલે? અરે ભૌતિક જગતમાં કોઈ પણ ખૂણે તું ચાલ્યો જા, પરંતુ દુઃખ તો ત્યાં મળવું છે. જો આપણને થાય કે ના ઉચ્ચતર લોકોમાં તો તમે કીધું કે ઘણા સારા સારા ત્યાં આપણને ઇન્દ્રિયો પણ એટલી સક્ષમ હોય છે, એટલી પ્રબળ છે, આટલી બધી સુવિધાઓ છે ભોગવવાની, તો ક્યાં છે દુઃખ? બતાવ. ત્યાં તો વૃદ્ધ અવસ્થા પણ નથી પ્રાપ્ત થતી, તો ક્યાં છે દુઃખ? તો સૌથી મોટો જે દુઃખ છે એ છે જન્મ અને મૃત્યુ. વારંવાર જન્મ અને મૃત્યુ તો ફિક્સ જ છે ને ભૌતિક જગતમાં. એટલા માટે કૃષ્ણ કહે છે કે અહીંયા ભૌતિક જગતમાં ઉચ્ચતમ થી નિમ્નતમ સુધી બધા જ સ્થાનો દુઃખના છે, પરંતુ જે મહાત્મા મારા લોકને એટલે કૃષ્ણ લોકને, ગોલોક વૃંદાવન ધામને પ્રાપ્ત કરી લે છે, મામ ઉપૈત્ય તુ કૌંતેય પુનર્જન્મ ન વિદ્યતે. તો એને ફરીથી પુનર્જન્મ થતું નથી. તો માન્યકરના અનુસાર 1000 યુગ મળીને બ્રહ્માજીનો એક દિવસ થાય છે. વળી તેમની રાત્રિની અવધિ છે એ પણ એટલી જ હોય છે. તો આપણે ગોલોક ચાર્ટની પહેલા ચોથા અધ્યાયમાં એક કાળની સ્લાઇડ જોઈ હતી, જેની સાથે આપણે સમજવાનો પ્રયત્ન કર્યો હતો બ્રહ્માજીનો જે જીવનકાળ છે એમનો એક દિવસથી આપણે ગણના કરી હતી કે એક દિવસ એટલે આપણા પૃથ્વી પરના કેટલા વર્ષ થયા હતા? એક દિવસ એટલે 24 hours આપણા, તો બ્રહ્માજીના એવા કેટલા વર્ષો થાય છે? દિવસ 432 કરોડ ને રાત્રિ પણ 432 કરોડ, ટોટલ 864 કરોડ. ટોટલ આપણા 24 કલાક કહીએ તો એ તો બ્રહ્માજીના 864 કરોડ વર્ષ જેટલી અવધિ થાય છે. વિચાર કરો, 864 કરોડ વર્ષ એટલે આપણી તો બુદ્ધિ છે એ પણ કામ ન કરે. તો એટલી તો એક દિવસ છે બ્રહ્માજીનો. એવું બ્રહ્માજી જીવે છે એવું જીવન 100 વર્ષ સુધી. પરંતુ ફાયદો શું છે? અંતમાં એમને પણ મૃત્યુ તો થાય જ છે. જીવન અને મૃત્યુથી બ્રહ્માજી પણ બચી શકતા નથી, કારણ કે ભૌતિક જગતમાં જે કોઈ છે જન્મ મરણમાં તો ફસાય જ છે. તો બ્રહ્માના દિવસના આરંભ કાળે બધા જીવો અવ્યક્ત દશામાંથી વ્યક્ત થાય છે, અને પછી જયારે બ્રહ્માની રાત પડે છે ત્યારે તેઓ પુનઃ અવ્યક્ત દશાને પામે છે. પ્રલયની બે અવસ્થા હોય છે. લેવલ 2 માં જયારે આવી ત્યારે ડિટેલમાં વર્ણન કરતા હોય છે. એક મિની પ્રલય, એક મહાપ્રલય. મિની પ્રલય છે જ્યારે બ્રહ્માજી ની રાત્રિ પડી ગઈ, 432 કરોડ વર્ષ પૂર્ણ રાત્રિ થઈ ગઈ છે, હવે વિશ્રામ કરી રહ્યા છે, તો આ છે મિની પ્રલય. મિની પ્રલય દરમિયાન બધા જે છે એટલે કે 14 લોક છે એ બધા જીવાત્મા ક્યાં જશે? તો એ બધાને આશ્રય આપે છે. કોણ આશ્રય આપે છે?
તો ભૌતિક જગતમાં જે વિષ્ણુ છે એટલે કે ગર્ભોદકશાહી વિષ્ણુ આશ્રય આપે છે 14 લોકને. પછી ફરીથી જયારે સવાર થઈ બ્રહ્માજી ઉઠી ગયા, ચલો સવાર થઈ છે, ઉઠી ગયા. હવે બધા જ ફરીથી જે તે કર્મ અનુસાર પૂર્વજન્મના જે તે ભાવ અનુસાર 84 લાખ યોનિઓમાં ગોઠવી દેવામાં આવે છે બ્રહ્માજી દ્વારા. તો જયારે ફરીથી તો અવ્યક્ત થઈ ગયો. કેવી રીતે ગર્ભોદકશાહી વિષ્ણુમાં આશ્રય પામ્યા ત્યારે અવ્યક્ત, જયારે બ્રહ્માજીની રાત્રિ થઈ હતી મિની પ્રલય, અને જયારે સવાર થઈ તો ફરીથી એમને ગોઠવી દેવામાં આવી છે 84 લાખ યોનિઓમાં 14 લોકમાં. આ થઈ ગયું મિની પ્રલય. ને મહાપ્રલય કયું છે તો પછી જયારે બ્રહ્માજીના 100 વર્ષ પૂર્ણ છે, બ્રહ્માજીનું પોતાનું જ આયુષ્ય સમાપ્ત થઈ ગયું છે, તો હવે જે પોતે નિયંતા હતા ભૌતિક જગતના એ જ નથી બચ્યા. તો પછી બધા ક્યાં જશે? તો બધા જ પછી આખા બ્રહ્માંડ શીખી, ગર્ભોદકશાહી વિષ્ણુ શીખી આશ્રય પ્રાપ્ત કરે છે મહાવિષ્ણુમાં એટલે કે કારણોદકશાહી વિષ્ણુમાં. તો આ થઈ ગયું મહાપ્રલય. આવી રીતે જયારે દિવસનો આરંભ થયો તો બધા અવ્યક્ત દશામાં હતા. કેવી અવસ્થા છે આ અવ્યક્ત અવસ્થા એટલે? તો આમ સમજી લો, અહીંયા શોર્ટમાં ડિટેલમાં આપણે લેવલ 2 માં જોતા હોઈએ છીએ કે કોમા તમે જોયું હશે, કોઈ વ્યક્તિ અથવા તો સાંભળ્યું હશે, કોમા જેવી પરિસ્થિતિમાં છે તો કેવી એની હાલત થઈ જાય છે. તો સેમ આવી હાલત કરોડો વર્ષ સુધી આવી દશામાં આપણે બધા જીવાત્માઓ રહીએ છીએ ગર્ભોદકશાહી વિષ્ણુમાં, કોમા જેવી પરિસ્થિતિમાં. કોઈ આનંદની વાત છે આ? પછી જયારે સવાર થાય ત્યારે ફરીથી ગોઠવી દેવામાં આવે છે. પછી ફરીથી કરોડો વર્ષ સુધી આવી રીતે ભટકીએ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ, આ લોક બીજો લોક, આ જન્મ આ યોનિ તે યોનિ, આવી રીતે. તો કેટલી દુઃખમય પરિસ્થિતિમાં આપણે છે, આપણને જ્ઞાન જ એ વાતનું છે નહીં, કારણ કે શાસ્ત્રો આપણે ભણતા નથી. તો વારંવાર જયારે બ્રહ્માનો દિવસ ઉદય પામે ત્યારે બધા જીવો પ્રકટ થાય છે, અને બ્રહ્માની રાત શરૂ થતા તેઓ અસહાયપણે નાશ પામે છે. વાત કરી અસહાયપણે, એવી કોમા જેવી પરિસ્થિતિમાં બધું નાશ થાય છે. તો આપણને થાય કે એ તો ખૂબ ખરાબ પરિસ્થિતિ છે, વિકટ પરિસ્થિતિ છે કૃષ્ણ, તો કોઈ રસ્તો ખરો એનો? તો ત્યારે હરે કૃષ્ણ. તો આપણને એવું થાય મનમાં, તો ભગવાન આવી જ પ્રકૃતિ છે, આવી જ દશા અમારી બધાની જીવાત્માઓની થવાની છે? તો કૃષ્ણ કહે છે કે ના, આ સિવાય પણ એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે. એ કઈ છે? તો એ ભગવાન પોતાના લોકની અહીંયા વાત કરી રહ્યા છે કે જે શાશ્વત છે, અને આ વ્યક્ત તથા અવ્યક્ત પદાર્થથી પર છે. ત્યાં ફરીથી સર્જન વિનાશ આવી કોઈ ચિંતા રહેતી નથી, કારણ કે ભગવાનના ધામમાં સર્જન થશે, વિનાશ થશે, આવું કઈ થતું નથી. શાશ્વત છે, એઝ ઇટ ઇઝ રહે છે. અને કેવું છે? તો તે સર્વોપરી છે અને કદાપી નષ્ટ ન થનારી છે ભગવાનનું જે ધામ છે. જયારે આ જગતમાંનું બધું જ નાશ પામે છે ને, ત્યારે પણ તે જે ભાગ છે એટલે ભગવાનનું જે ધામ છે એ એવું ને એવું જ રહે છે. આપણને એવું થાય કે ભગવાન શું કામ આટલા આતુર છે, ભગવાન આટલું બધું જ્ઞાન આપી રહ્યા છે, કારણ કે બધા જીવાત્માઓ આપણે છે ને અહીંયા હેરાન થઈ રહ્યા છે, તો એ ફરીથી ભગવાનના ધામમાં જાય. તો ભગવાનના ધામમાં ને સેવકોની કમી હશે એટલે ભગવાન ઈચ્છતા છે, તે એવું નથી. શાસ્ત્રો વાંચીએ ત્યારે ખબર પડે છે કે આપણે બધા ભૌતિક જગતમાં છે ને, તો એવું કહેવાય છે કે આધ્યાત્મિક જગત કરતા ભૌતિક જગતની જે જનસંખ્યા છે એ 1/4 છે. એટલે કે ધારો કે 100% જનસંખ્યા જો આધ્યાત્મિક જગતની છે ને, તો અહીંયા 25% જ જનસંખ્યા છે. તો કૃષ્ણ પાસે સેવકોની કોઈ કમી નથી. આપણે બ્રહ્મ સંહિતાનો શ્લોક લીધો હતો કે લક્ષ્મી સહસ્ત્રશત સંભવ સેવ્યમાનમ, કૃષ્ણની સેવાઓ કરવા માટે તો લાખો લક્ષ્મીઓ છે, પરંતુ કૃષ્ણ શું કામ ઈચ્છે છે? કારણ કે કૃષ્ણ ભક્તવત્સલ છે. કૃષ્ણ નથી ઈચ્છતા કે એના જે બાળકો છે, આપણે બધા એના બાળકો છે, તો ખૂબ હેરાન થાય. કૃષ્ણ નથી ઈચ્છતા, એટલા માટે ઈચ્છે છે કે મારા ધામમાં આવી જાય. એટલા માટે ધામનો અહીંયા ઉલ્લેખ કરી રહ્યા છે. 15મા અધ્યાયમાં પોતાના ધામનું હજી વર્ણન કરે છે. તેનાથી આપણે ઈચ્છા તો પ્રકટ કરીએ કે મારે ભગવાનના ધામમાં જવું છે. જેને વેદાંતિ અપ્રકટ તથા અવિનાશી કહે છે, જે પરમ ગતિ કહેવાય છે, જેને પ્રાપ્ત કર્યા પછી કોઈને ત્યાંથી પાછા આવવું પડતું નથી, તે મારું પરમધામ છે. યમ પ્રાપ્ય ન નિવર્તન્તિ તદ્ધામ પરમમ મમ. અને પછી 15મા અધ્યાયમાં પણ કહે છે ને કે મારું ધામ કેવું છે? તો જે મારા ધામને પ્રાપ્ત કરે ફરીથી અહીંયા આવતું નથી, ભૌતિક જગતમાં આવતું નથી, એવું મારું ધામ છે. તો ભગવાન શું કામ આટલું વર્ણન કરી રહ્યા છે? તો આપણે ઈચ્છા પ્રકટ કરીએ કે ભગવાનના ધામમાં મારે જવું છે. ગોલોક ચાર્ટનો અહીંયા ફોટો આપેલું છે. આપણે જે 5મા અધ્યાયમાં એને સમજવાનો પ્રયત્ન કર્યો હતો. તો ગુલાબી કલરનો બીજા ફોટોમાં જે છે એ
કમલ દલના શેપમાં, એ છે ભગવાનનું ગોલોક વૃંદાવન ધામ, જ્યાં ભગવાન પોતાના નિજ સ્વરૂપમાં એટલે કે શ્યામ સુંદર મુરલી મનોહર રૂપમાં અહીંયા વિરાજમાન છે રાધા રાણી સાથે, એમના બધા પાર્ષદો સાથે. આ ભગવાનનું ઘર છે, આપણે ચર્ચા કરી હતી ડિટેલમાં. તો શું કામ આ બધું જાણવાની જરૂર છે? કારણ કે આપણે જાણીએ ભગવાનની લીલાઓ તો એટલી સુંદર સુંદર લીલાઓ છે ભગવાનની. જયારે આપણે કૃષ્ણ લીલા સાંભળી છે ભાગવતમમાં, જયારે દશમ સ્કંદ આવે છે તો ભગવાનની લીલાઓનું ખૂબ સુંદર વર્ણન છે. તો આમ તો કહેવાય છે કે દશમ સ્કંદમાં ડાયરેક્ટલી જમ્પ મારવું જોઈએ નહીં, અપરાધ કહેવાય એક પ્રકારનું. તો એના માટે શ્રીલા પ્રભુપાદજીએ કૃષ્ણા બુક કરીને એક બુક આપી છે. એ બુકમાં ભગવાનની બધી લીલાઓનું જ વર્ણન છે. તો જરૂરથી એ કૃષ્ણા બુક આપણી પાસે હોવી જોઈએ. તો જયારે વાંચીએ ને એમાં બધા જ જે ભગવાનની લીલાઓ વિશે, તો શું કામ વાંચવું જોઈએ? તો ભગવાન પ્રત્યે પ્રેમ છે એ આપણા મનમાં વધે, એટલા માટે ખૂબ જરૂરી છે ભગવાનની લીલાનું શ્રવણ કરવું, વાંચન કરવું. તો આપણે વાત કરી હતી કે 5 મુખ્ય રસમાં ભગવાન સાથે સંબંધ છે એ બાંધી શકાય છે, અને ભગવાન પણ એવી જ રીતે વળતર આપે છે. કીધું છે ને કે ये यथा माम प्रपद्यन्ते तांस्तथैव भजाम्यहम्, ચોથા અધ્યાયમાં કીધું હતું. તો જે ભાવમાં શાંત રસમાં તમે પ્રેમ કરો છો, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ગાય છે, હંસ છે, મોર છે, આ બધા શાંત રસમાં ભગવાનને ભજી રહ્યા છે. તો ભગવાન પણ એમની સાથે એટલું જ વાત્સલ્ય દર્શાવી રહ્યા છે. પછી આવે છે દાસ્ય રસ, ભગવાનના દાસ છે આપણે એ ભાવમાં. પછી સાખ્ય રસ, કે ભગવાન આપણા સખા છે, મિત્ર છે. વાત્સલ્ય રસ, યશોદા મૈયાને જો દામોદર લીલાની વાત કરતા હતા, તો બાંધી દે છે ભગવાનને. સંભવ છે ભગવાનને કોઈ બાંધી શકે ખરું, પરંતુ અહીંયા ભગવાન છે આપણને આ લીલાથી દર્શાવે છે કે હું ભક્તિથી મને બાંધવું સંભવ છે. તો યશોદા મૈયા તો લાઠી લઈને પાછળ પડ્યા છે. તો પ્રભુપાદજીને અમુક લોકો છે જે વિદેશીઓ કહેતા હતા કે તમારા ભગવાન આવા કેવા છે કે એમની માતા છે એમને ડરાવે છે, લાઠી લઈને જાય છે, અને ભગવાન તમારા ડરી જાય. તો પ્રભુપાદજી હસે છે ત્યારે કે હા. તો એક વ્યક્તિ કીધું હતું કે મને ભગવાન બનાવી શકો તમે? ભગવાન કહ્યું. તો પ્રભુપાદજી કીધું ના, ભગવાન તમને ના બનાવી શકો, પણ હા ભગવાનનો તમને માતા અથવા પિતા હું બનાવી શકું છું. કારણ કે જો ભક્તિ માર્ગમાં છે, આપણે વાત કરી રહ્યા છીએ વાત્સલ્ય ભાવ, તો વાત્સલ્ય ભાવમાં જો ભજીએ તો કૃષ્ણ એવો અનુગ્રહ કરે છે કે આપણને પણ ભગવાનને વાત્સલ્ય પ્રેમ એવું અવસર મળે, ભગવાનના ધામમાં જઈને આપણે એમની લીલાઓમાં સહભાગી થઈ શકાય. પછી માધુર્ય ભાવ, તો એવા ભાવથી આપણે કૃષ્ણને ભજી શકીએ. તો રાજા કુલશેખરની પ્રાર્થનાઓમાંથી એક પ્રાર્થના અહીં આપેલી છે. પ્રભુપાદજીનું એક પુસ્તક છે મુકુંદમાલા સ્તોત્ર, જ્યાં રાજા કુલશેખર છે એ વર્ણન કરી છે. શું કહે છે? હે ભગવાન કૃષ્ણ, મારા મનરૂપી રાજહંસને આપના ચરણોરૂપી કમળની દાંડીઓની જાળમાં અત્યારે જ પ્રવેશવા દો. મૃત્યુ સમયે મારો કંઠ જયારે વાત પિત્ત તથા કફથી રૂંધાઈ ગયો હશે, ત્યારે મારા માટે આપનું સ્મરણ કરવાનું કેવી રીતે શક્ય બનશે? ભગવાનના ભક્તોને ખબર છે કે મૃત્યુ સમયે તો સંભવ નથી, તો અત્યારે બધી જ ઇન્દ્રિયો મારી સક્ષમ છે, હું બધી જ રીતે સ્વસ્થ છું, તો મને આ જ દશામાં તમારા ચરણ કમળનો આશ્રય આપી દો ને ભગવાન. આવી સુંદર પ્રાર્થનાઓ કરે છે. જે સૌથી મહાન છે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. તેઓ પોતાના ધામમાં વિદ્યમાન રહે છે, તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા છે અને તેમની અંદર બધું જ સ્થિત છે. તો કૃષ્ણ કહી રહ્યા છે કે માત્ર ને માત્ર એક જ રસ્તો છે ભગવત પ્રાપ્તિનો, કૃષ્ણની પ્રાપ્તિનો. કયું છે? અનન્ય ભક્તિ. આના સિવાય તો બીજો કોઈ રસ્તો છે નહીં કે કૃષ્ણની પ્રાપ્તિ આપણને થઈ શકે. તો શું તમને ખાતરી છે કે આ વિશ્વ દુઃખાલય છે કે સુખાલય? આપણે એની ચર્ચા કરી ચુક્યા છે. તો આપણે અહીંયા જોઈ રહ્યા હતા કે અનન્ય ભક્તિ દ્વારા જ કૃષ્ણની છે એ પ્રાપ્તિ આપણને થઈ શકે છે. અને આ જે અધ્યાય છે ને 8મો અધ્યાય, અહીંયા ઘણું બધું આપેલું છે કે આ સમય દિવસે મૃત્યુ થવું સારું છે, રાત્રે ન થવું જોઈએ, આ સમયમાં થવું સારું કહેવાય, આ સમયમાં સારું ન કહેવાય. આ બધું આપેલું છે, પરંતુ કોના માટે છે? એ જે યોગીઓ છે એમની માટે છે. પરંતુ જે ભક્તિ યોગી છે, ભક્તિ માર્ગમાં છે, તો પછી એમના માટે કોઈ ચિંતા કરવાની આવશ્યકતા છે એ રહેતી નથી કે દિવસે મારું મૃત્યુ થયું કે રાત્રે થયું, આ મહિનામાં થયું કે પહેલા મહિનામાં થયું. પછી આપણે જોયું ને વારાપુરાનો શ્લોક, તો કૃષ્ણ ચિંતા કરે છે એ ભક્તની. જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગમાં સ્વીકાર કરે છે તે આપણને એવું થાય કે અમે ભક્તિ જ કરીએ. બીજા લોકોને તો જો જે વેદાધ્યયન કરી રહ્યા છે, કંઠસ્થ છે એમને શ્લોકો, તો એ અમારાથી ચડિયાતા કહેવાય ને. એ ન કરીએ, અમે ભક્તિ જ કરવાની. અથવા તો તપ, કેટલા લોકો તપસ્યા, કેટલી અઘરી તપસ્યા કરી રહ્યા છે, તો અમે તપ ન કરીએ, તપમાં આગળ વધીએ તો? અથવા તો યજ્ઞ કરીએ ને મોટમોટા એવા સ્વાહા વાળા યજ્ઞ, મોટું એવું આયોજન કરીએ, એ ન કરીએ અમે, એ સારું ન કહેવાય. અથવા તો દાન આપી દો ને. હું કૃષ્ણ પણ કહે છે યજ્ઞ દાન અને તપ તો ક્યારે ત્યાગ કરવું જોઈએ નહીં, ન ત્યજ્યતે. તો હું દાન કરી લઉં, કારણ કે હું માત્ર ભક્તિ કરીશ તો આ બધાના ફળ તો મને મળશે જ નહીં. તો આ સમજાવવા માટે અહીંયા
કૃષ્ણ આપણને કહી રહ્યા છે કે ના, તમે જો ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરી રહ્યા છો ને, તો તે વેદાધ્યયન, વેદોનો અધ્યયન કરો, તપ યજ્ઞ દાન કરવાથી અથવા તો તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. કૃષ્ણ બધું આપી દે છે. ભક્તિ યોગી છે એને કૃષ્ણ બધાનું ફળ આપી દે છે. એવું નહીં કે તમે યજ્ઞ દાન ન કર્યું તો એનું ફળ નહીં મળે. તો ભક્તિમાં આવી ગયા છે તો બધું જ મળવાનું છે. તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધામને. એક ઉદાહરણ આપણે ગઈકાલે જ જોયું હતું. વાર્તા, કોની વાર્તા જોઈ હતી? જે આ શ્લોકને પરિપૂર્ણ કરી દે છે. કૃષ્ણ છે એ બધું આપી દેશે. ભૌતિક જગતમાં પણ આપી દે, આધ્યાત્મિક જગતમાં. ધ્રુવ મહારાજ. જી માતાજી, ખૂબ સરસ. ધ્રુવ મહારાજ નો દાખલો જોયો ને ગઈકાલે. એમને ઈચ્છા હતી, ભગવાનના દર્શન થયા પછી કોઈ ઈચ્છા નથી રહેતી, તો પણ પહેલા હતી ને, તો કૃષ્ણ એમને 33,000 વર્ષનું અહીંયા ભૌતિક જગતમાં એવું વૈભવયુક્ત રાજ્ય આપે છે. અને પછી તો શાશ્વત ધામ પણ આપે છે, ભૂલોકની પણ પ્રાપ્તિ કરાવે છે. પોતે પણ એમની સાથે રહે છે. તો કૃષ્ણ છે બધું આપી દે છે, ભૌતિક જગતમાં પણ અને આધ્યાત્મિક જગતમાં પણ. તો આની સાથે 8મો અધ્યાય છે એ પૂર્ણ થાય છે. તમે બધાએ મારી સાથે અત્યાર સુધી જોડાયેલા છો, ખૂબ ખૂબ આભાર. ખૂબ સરસ એસોસિએશન તમારા બધાનું મને મળી રહ્યું છે. નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ